યસ, હરે કૃષ્ણ. સર્વને તમારું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલમાં 18 ડેઝ કોર્સમાં, જેમાં આપણે 18 અધ્યાય શીખીએ છીએ ભગવદ્ ગીતાના. અને આ કોર્સ હિઝ ગ્રેસ નામની પ્રભુ, જે આપણા ટેમ્પલના પ્રેસિડેન્ટ છે, એમના ગાઈડન્સમાં ચાલી રહ્યું છે. એન્ડ મારું નામ દેવલ છે. અને આજે આપણે વચ્ચે પૂછી ગયા છે ભગવદ્ ગીતાના 9મા અધ્યાયમાં. સો આપણે સ્ટાર્ટ કરીને પહેલા મંગલાચરણ લઈ લઈએ. જસ્ટ અ મિનિટ. સેકન્ડ, લેટ મી શેર માય સ્ક્રીન. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणा ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपिशा गोपिकान्त राधकान्त नमोस्तुते तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे मूकं करोति वाचालं पंगुं लंघयति गिरिं यत्कृपातमहं वन्दे परमानन्दं माधवम्। हरि ओम तत्सत्। हरे कृष्ण. સો સ્વાગત છે તમારું વન્સ અગેન ભગવદ્ ગીતા 19 ડેઝ કોર્સમાં. સો યસ, વેલકમ માતી માતાજી, જય શ્રી માતાજી, ભક્તિ માતાજી, જાનકી માતાજી, ગીતાજી, મયુરી માતાજી, મુક્તિ માતાજી. હરે કૃષ્ણ સર્વને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો કાલથી કાર્તિક મહિનો ચાલુ થવાનો છે. કાર્તિક માસ 17 ઓક્ટોબરથી 15 નવેમ્બર સુધી. તો કાલે આપણે ભક્તિ વધારવાની છે. કાલથી એમ તો ભક્તિ આપણી હોવી જ જોઈએ, પણ કાલથી એકદમ એનું આપણને બેનિફિટ મળશે. જેટલું આપણે ભક્તિ કરશું એનો આપણને 1000 ટાઈમ્સ એનું બેનિફિટ મળે છે. જેટલી તમે માળા વધારે કરી શકો એટલી કરવાની છે. અને દામોદર અષ્ટકમ આપણે બોલવાનું છે, કે દામોદર મહિનો પણ કહેવાય છે. તો દામોદર અષ્ટકમ બોલીને આપણે ભગવાનને દીવો દેખાડવાનો છે. દામોદર જે સ્વરૂપ હોય છે ભગવાનનું, એમાં આપણે પગ ઉપર 4 વખત દીવો બતાવવાનો હોય છે. પછી 2 વખત એને નાભી ઉપર, 3 વખત મુખ ઉપર, અને પછી 7 વખત આખા એમના શરીર ઉપર. અને દામોદર અષ્ટકમ પણ બોલવાનું છે. તો એનાથી આપણને ઘણા આપણા જે પાપ કર્મો છે એટલે નષ્ટ થાય છે. આપણને ભક્તિ વધારે મળે છે, ભગવાનની કૃપા વધારે મળે છે. અને એમ કહેવાય છે કે કાર્તિક મહિનામાં તો એકદમ ભગવાન એટલા કૃપાળુ હોય છે કે આમ સેલમાં આપણને ભક્તિ આપે છે. જેટલા પાપ કર્યા છે, એટલા ખરાબ પાપ કર્યા છે, તો પણ આપણે બધા નષ્ટ કરી નાખે છે ભગવાન, જે ભક્તિમાં આવે છે એના. તો એટલે કાર્તિક મહિનો તો બધાએ ફોલો કરવો જોઈએ. સો યસ, અને આજે આપણો ચેપ્ટર પણ એકદમ ભક્તિ યોગનો એકદમ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, 9મો અધ્યાય. માતાજી, કાર્તિક મહિનો તો આપણે આસો મહિનો પૂરો થાય દિવાળીએ ત્યારે નો ચાલુ થાય માતાજી? એટલે આ જે વૈષ્ણવનું છે એ કાર્તિક મહિનો કાલથી ચાલુ થશે, જે આપણે ગોળિયા વૈષ્ણવ જે કહે છે. તો એમાં 15 નવેમ્બર સુધી છે કાર્તિક. તો એમાં વચ્ચે દિવાળી પણ આવી જાય છે. એટલે દિવાળી હવે 31 ઓક્ટોબરમાં આવશે. યસ. અને માતાજી, આ તમે જે દીવાનું કીધું એ જરાક રિપીટ કરી દો ને સેજ. હા, દીવો બતાવવાનો, દીવો કેટલી વાર. હું તમને એક ફોટો બતાવી દઉં. એક સેકન્ડ, જસ્ટ અ મોમેન્ટ. કેવી રીતે આપણે કાર્તિક નું કરવાનું છે. 1 સેકન્ડ. મારી પાસે એક ઇમેજ છે. તો તમે ફોટો તમે પ્રિન્ટ આઉટ કાઢી શકો છો, યા તો પછી તમે ઇસ્કોન ટેમ્પલ હોય બાજુમાં, તો તમે ત્યાંથી પણ લઈ આવી શકો છો. એવો નાનો મસ્ત એવો વિગ્રહ પણ મળે છે, કાં તો ફોટો પણ ચાલે. 1 સેકન્ડ. હરે કૃષ્ણ માતાજી, ફોનમાં જોઈન પણ થઈ શકે.
ફોટો જી ફોનમાં ફોટો એ કરીને પણ થઈ શકે ને? હા હા, હું બસ એ જ વાતો કરું છું. યસ, થેન્ક યુ. જેની પાસે ફોટો ના હોય એ ફોન અચ્છા, ફોનમાં પણ રાખીને દેખાઈ શકે છે. ઓકે ઓકે, એમ કહેવા માંગો છો. ઓકે, હરી બોલ માતાજી, થેન્ક યુ. તો આવી રીતે દેખાય છે, આ ફોટો દેખાય છે બધાને? હા દેખાય છે. સ્ક્રીન દેખાય છે ને? તો આવી રીતે હા આપણે આ દામોદરનું જે સ્વરૂપ છે હા એમાં માતાજી દેખાય છે અને સ્ક્રીનશોટ પાડી લીધો. ઓકે, યા તો તમને માતાજી વોટ્સએપ ગ્રુપમાં પણ મોકલી દેશે. હા, હું માતાજીને મોકલી દઈશ. ને હજી હા. એક એમ તો ઇંગ્લિશમાં લખ્યું છે પણ યસ. તો અહીંયા છે આવી રીતે 7 વખત, પેલા તો આપણે 4 વખત એમના કમળચરણમાં દેખાણો છે દીવો, અને પછી 2 વાર નાભી ઉપર એમને, પછી એમના 3 વાર કમલમુખ ઉપર, અને પછી 7 વાર એમના આખા શરીર ઉપર એવી રીતે દીવો આપણે ફેરવવાનો છે. અને દામોદર અષ્ટકમ એ પણ આપણે ગ્રુપમાં નાખી દઈશ, તો એ પણ તમે બોલી શકો છો. તમે ગૂગલ સર્ચ મારજો દામોદર અષ્ટકમ તો એ આખું તમને આવી જશે, યુટ્યુબ વિડીયો પણ આવી જશે. તો એવી રીતે આપણે મંત્ર બોલીએ છીએ. તો 2 વખત સવારના અને સાંજના તમે કરી શકો છો. કેટલી વાર કરવું એટલી વાર તમે કરી શકો છો દિવસમાં. તમે ઘણા લોકોને બોલાવીને પણ એમને કરાવી શકો છો. તો એમાં તમને પણ સુકૃતિ મળશે, સામેવાળાને પણ સુકૃતિ મળશે. એટલે દામોદર મહિનો બહુ ઇમ્પોર્ટન્ટ કહેવાય છે. ઘરે ઘરે જઈને પણ આપણે એ લોકોને કહી શકીએ છીએ કે ભેગા તો તમારી સોસાયટીમાં હશે, તો તમે સોસાયટીમાં નીચે આવી રીતે ફોટો રાખીને બધાને કહી શકો છો કે આવીને ખાલી દીવો જ દેખાડવાનો છે, આમાં કોઈ પૈસા નથી, કાંઈ આમાં એક્સપેન્સ નથી. તો આવી રીતે કાર્તિક મહિનો બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે આપણા વૈષ્ણવમાં. જસ્ટ મોમેન્ટ સર. યા, સો લેટ્સ બિગિન આજનો અધ્યાય. માય સ્ક્રીન. યા, તો આજના અધ્યાયનું નામ છે પરમ ગુહ્ય જ્ઞાન. યસ, સૌથી ગોપનીય જ્ઞાન. તો હવે આ 9મો અધ્યાયને પરમ ગુહ્ય જ્ઞાન કહેવાય છે. તો કેમ આ એકદમ સૌથી ગોપનીય જ્ઞાન ભગવાને વચ્ચે રાખ્યું છે? તમને શું લાગે છે કે સૌથી મોસ્ટ સિક્રેટ જે નોલેજ છે એ ભગવદ્ ગીતાના વચ્ચે વચ્ચે આવ્યું છે, 9મા અધ્યાયમાં આવ્યું છે? શું લાગે છે? કેમ આટલું સિક્રેટ જ્ઞાન ભગવાને વચ્ચે આપ્યું છે? સ્ટાર્ટિંગમાં કેમ નથી આપ્યું? અને કેમ એન્ડમાં નથી આપ્યું? વચ્ચે વચ્ચે કેમ રાખ્યું છે આટલું ગોપનીય જ્ઞાન, સિક્રેટ નોલેજ, મોસ્ટ સિક્રેટ? હરે યસ, કૃષ્ણ માતાજી. કૃષ્ણ. યસ, હરે. કર્મ, ભક્તિ અને જ્ઞાન એ 3 દ્વારા આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ. એટલે પેલા જે 6 ચેપ્ટર છે એ કર્મના, પછી ભક્તિ અને પછી જ્ઞાનના. એટલે એ સેન્ડવિચમાં કેમ મસાલો હોય એ રીતે આ ક્રીમ ઓફ ધ ક્રીમ છે જ્ઞાનનો. હરી બોલ, હરી બોલ, હરી બોલ માતાજી. થેન્ક યુ સો મચ. યસ, તો જે માતાજી, હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો આવી રીતે જેમ આપણે એકદમ સૌથી એકદમ ઇમ્પોર્ટન્ટ ચીજ હોય આપણે એકદમ વચ્ચે રાખીએ છીએ, એકદમ પ્રિઝર્વ કરીને રાખીએ છીએ, એકદમ સેફલી રાખીએ છીએ. જેમ હીરાની વીંટી આપણે જોઈ છે ડબ્બીમાં હોય છે, તો ઉપર પણ એનું ઢાંકણું હોય છે, નીચેનું બેઝ હોય છે, અને વચ્ચે હીરાની વીંટી, કારણ કે હીરા બહુ મૂલ્યવાન હોય છે. પછી જે માતાજી કીધું સેન્ડવિચ, તો સેન્ડવિચનો મેઇન મસાલો બધું વચ્ચે હોય છે, 2 બ્રેડના વચ્ચે. ક્રીમ બિસ્કિટમાં પણ ક્રીમ વચ્ચે હોય છે 2 બિસ્કિટના. તો જે મેઇન ચીજ છે એ વચ્ચે હોય છે. તો એવી રીતે જ આ ભગવાનનું જે પરમ ગુહ્ય જ્ઞાન, એટલું ઇમ્પોર્ટન્ટ સિક્રેટ નોલેજ, એટલું કોન્ફિડેન્શિયલ નોલેજ છે, તો એ વચ્ચે રાખ્યું છે ભગવાને. ભગવદ્ ગીતાના એકદમ પ્રિઝર્વ કરીને રાખ્યું છે વચ્ચે. અને આપણે આગળ જોઈએ શું કરવા માટે ભગવાન અહીંયા મોસ્ટ સિક્રેટ નોલેજ કહે છે, કે મને અહીંયા રાજવિદ્યા કહે છે, કે પરમ ગુહ્ય જ્ઞાન કેમ કહે છે. તો હવે આ અધ્યાયની ઝાંકી જોઈ લે. તો કૃષ્ણ જે જ્ઞાન પ્રગટ કરવાના છે તેની મહિમા કરે છે, કે આ રાજવિદ્યા જે છે, આ જે 9મો અધ્યાય છે, કયું જ્ઞાન છે, શું છે, એની મહિમા શું છે, તો 1 થી 3rd શ્લોકમાં કવર થશે. પછી ઐશ્વર્ય જ્ઞાન, કૃષ્ણ આ વિશ્વ સાથેનો શું સંબંધ છે, તો એ 4 થી 10મા શ્લોકમાં કવર થાય છે. એમનું ઐશ્વર્યનું જ્ઞાન આખું આપે છે. પછી વિવિધ પ્રકારના ઉપાસકો, તો એ છે 11 થી 25મા શ્લોકમાં. અને પછી છે કૃષ્ણ ભક્તિની મહિમા, એ 26 થી 34મા શ્લોકમાં કવર થાય છે. તો અહીંયા 9.1 શ્રી ભગવાન ઉવાચ ઇદંતુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ્યનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષ્યસે શુભાત. યસ, હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ.
કે જે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જઈશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરિ બોલ. થેન્ક યુ માતાજી. યસ, તો અહીંયા ભગવાન કયા શબ્દ કહે છે કે આ ગુહ્ય જ્ઞાન છે, એકદમ પરમ ગુહ્ય જ્ઞાન છે. અને અહીંયા કહે છે કે ભગવાન શું કહે છે કે તું મારો ઈર્ષા અનસૂયવે, અનસૂયવે એટલે તું મારું ઈર્ષા નથી કરતો, તને મારાથી ઈર્ષા નથી, એટલે હું તને આજ એકદમ કોન્ફિડેન્શિયલ નોલેજ, એકદમ મોસ્ટ સિક્રેટ નોલેજ છે, ગુહ્ય જ્ઞાન છે, એ તને આપીશ. અને એનાથી શું થાય છે, તો એ જ્ઞાનથી આપણને આત્મ સાક્ષાત્કારી થાય છે. અગર આ જ્ઞાન આપણે ઉતારી લઈએ આપણા જીવનમાં અને આપણી રીતે ફોલો કરીએ આ ભગવાનના જે બધા શબ્દો છે, જે જ્ઞાન આપ્યું છે, તો આપણે પણ આત્મ સાક્ષાત્કારના પ્લેટફોર્મમાં આવી શકે છે. એનો મતલબ એ છે. તો અહીંયા ભગવાન કહે છે કે આ જ્ઞાન થતા સાક્ષાત્કાર વિશે જણાવશે ભગવાન. અને જેનાથી આ ભૌતિક અસ્તિત્વ જે છે, આજે બધા ભૌતિક અસ્તિત્વના જે ક્લેશ છે, અત્યારે આપણે જે સ્ટ્રગલ કરી રહ્યા છે આ ભૌતિક જીવનમાં, બધા સુખ દુઃખ કેમ ભોગવીએ છીએ, શું આપણા બધા સ્ટ્રગલ્સ છે, તો એ બધા ક્લેશોમાંથી આપણે મુક્ત થઈ શકે છે. અગર ભગવદ્ ગીતા આપણે આખા જીવનમાં ઉતારી લીધી એકદમ સરખી રીતે, જે ભગવાનના ઇન્સ્ટ્રક્શન્સ છે એ રીતે ફોલો કર્યા આપણે, તો આપણે પણ આ બધા ભૌતિક જીવનના જે અસ્તિત્વથી છે આપણે મુક્ત થઈ શકશું. એનો મતલબ અહીંયા એ છે. અને અહીંયા ભગવાન શું કહે છે કે આ જ્ઞાન કોને મળે છે, જે ભગવાનથી ઈર્ષા કરતો નથી. આપણે જોઈએ કે સ્ટાર્ટિંગમાં ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ હતા આપણા ભગવદ્ ગીતાના, પણ જેવા કર્મના અધ્યાય પતીએ છે પછી ઓછા થાય છે, કારણ કે આ બહુ ગુહ્ય જ્ઞાન છે. ભગવાન બધાને રિવીલ નથી કરતા. જે એમને ભક્તિ કરે છે, જે એમની ઈર્ષા નથી કરતો, જે એમની શ્રદ્ધા રાખે છે, તો ભગવાન એને જ રિવીલ કરે છે. જેમ કે આપણે જોવા જઈએ કે આખી ભગવદ્ ગીતા તો ધૃતરાષ્ટ્રએ પણ સાંભળી હતી, પણ એને કઈ અસર ન થયું, એને કઈ ટ્રાન્સફોર્મેશન ના થયું. કેમ? કારણ કે એને સાંભળી અહીંયાથી કાઢી નાખી, પણ અર્જુને એ મગજમાં ઉતારીને અર્જુને એ રીતે ટ્રાન્સફોર્મ થયો. તો એવી રીતે આપણે પણ રીતે શરણાગત રીતે, કારણ કે ધૃતરાષ્ટ્ર શરણાગત નતો થયો ભગવાનના, તો આપણે રીતે શરણા રીતે આપણે રીતે સાંભળે છે, કોઈ શંકા વગર જયારે ભગવાનના શબ્દો સાંભળે છે, જ્ઞાન સાંભળે છે, પરંપરામાં જે આચાર્ય આવીને કહી ગયા છે એ આપણે ફોલો કરીએ છીએ. એવા ઇન્સ્ટ્રક્શન્સ, 4 નિયમોનું પાલન, 16 માળા, એવી રીતે ભક્તિ કરે છે, પ્રસાદ ભોગ ધરાવે છે, પ્રસાદ ગ્રહણ કરે છે, સાધુનો સંગ રાખે છે. સાધુ સંઘ એટલે જે બધા ભક્તિ કરતા હોય એને સાધુ સંઘ કહેવાય. બધા વૈષ્ણવ છે અત્યારના આપણે બધા ભક્તિ કરી રહ્યા છે તો સાધુ સંઘ કહેવાય. તો એવું આપણે સંગ રાખીને આપણે આગળ ચાલે છે, ભક્તિ કરે છે, ને આપણી શ્રદ્ધા વધે છે, આપણું ક્લેન્સિંગ થાય છે, પ્યોરિફિકેશન થાય છે. તો જે ભગવાને કીધું તું અભ્યાસ હેતુનો કોણ કે આવી રીતે અભ્યાસ કરતો હોય, યોગ અભ્યાસ કરીને આપણે ભક્તિ કરે છે, તો પછી ધીરે ધીરે આપણે આ જે ભૌતિક ચીજોથી આપણે જે એટેચમેન્ટ છે, આસક્તિ છે, એ બધી છૂટતી જાય છે. એ કલેશોમાંથી આપણે મુક્ત થાય છે અને આત્મ સાક્ષાત્કાર કે સેલ્ફ રિયલાઇઝેશનના પ્લેટફોર્મમાં આપણે આવે છે. જ્યારે આપણે આત્મ સાક્ષાત્કારી થઈ જશું, આપણને ખબર પડશે આપણે એકચ્યુઅલી કોણ છે, આપણી આત્મા શું છે, આપણા ભગવાનનું શું રિલેશન હતું, શું સંબંધ હતું જે તૂટી ગયું છે. અત્યારે આપણે માયામાં છે એટલે આપણને ભગવાન ને સમજી નહીં શકીએ, જાણી નહીં શકીએ. પણ આવી રીતે આપણે જયારે પરંપરામાં વાંચશું, ભગવદ્ ગીતા વાંચશું, ભાગવતમનું શ્રવણ કરશું, ફોલો કરશું ઇન્સ્ટ્રક્શન્સ, તો ધીરે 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 આપણે ભગવાન આપણને મળતા જાય છે, એટલે પ્રાપ્ત થશે. એનો મતલબ અહીંયા એ છે. તો હવે આ ભગવદ્ ગીતામાં 3 ગુપ્ત સત્ય શું છે? કોને ખબર છે કે ભગવદ્ ગીતાના 3 ગુપ્ત સત્ય શું છે? ગુહ્ય જ્ઞાન, ગુહ્યતર અને ગુહ્યતમ જ્ઞાન. આ કયા છે? સેકન્ડ ચેપ્ટરમાં ગુહ્ય જ્ઞાન આપણે જોયું હતું, ભગવાને આપણે એક જ્ઞાન આપ્યું હતું. પછી ગુહ્યતર જ્ઞાન છે અને એક ગુહ્યતમ જ્ઞાન છે. તો આ 3 સત્ય શું છે ભગવદ્ ગીતાના? હરે કૃષ્ણ માતા, હું શરીર નથી, આત્મા છું. હરિ બોલ. યસ, એ ગુહ્ય જ્ઞાન. અને ગુહ્યતમ જ્ઞાન, ગુહ્યતર જ્ઞાન આપણી આત્માની પોઝિશન, આધ્યાત્મ. બીજું નથી ખબર, યાદ નથી આવતું. આપણું જે પોઝિશન, આત્માની પોઝિશન શું છે કે આપણે ભગવાનના દાસ છે, જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, કે આપણે ભગવાનના અંશ છે. એ બીજું જ્ઞાન ભગવાને આપ્યું હતું. મમાય વાંશો જીવલો, કે બધા અમારા અંશ છે, અને જે બીજ દેનાર પિતા છે એ ભગવાન છે, બીજ ઓફ પિતા. તો આપણે ભગવાનના દાસ છે. આપણું કોન્સ્ટિટ્યુઅલ પોઝિશન શું છે કે આપણે ભગવાનની સેવામાં જ લાગવાના છે. અગર આપણી ભક્તિ મળશે, ભગવાન આપણે શુદ્ધ ભક્ત થઈ જશું, તો આપણે ભગવાનની સેવામાં જ લાગવાના છે. ગોલોકા ધામ જઈને પણ આપણે સેવા જ કરવાના છે. એટલે જેમ બધા ગોપ સખાઓ છે, ગોપીઓ છે, એ એકચ્યુઅલી એક સેવા કરી રહ્યા છે. એમને ખબર નથી સેવા કરી રહ્યા છે, એ ભક્તિ કરી રહ્યા છે, પણ એકચ્યુઅલી ભક્તિ જ કહેવાય છે ભગવાનની. યશોદા મૈયા છે જે લાઠી મારે, એ પણ એક ભક્તિનો ભાવ છે, વાત્સલ્ય ભાવ છે. તો એ સેવામાં જ આપણે લાગવાના છે. તો આપણે હંમેશા નિત્ય ભગવાનના દાસ રહેવાના છે. એ સેકન્ડ છે, એ ગુહ્યતર જ્ઞાન છે. અને ગુહ્યતમ જ્ઞાન શું છે? યસ માતાજી, ખબર છે? ગુહ્યતમ જ્ઞાન લાસ્ટ, થર્ડ. ઓકે, યસ. તો થર્ડ, ત્રીજો સત્ય એ છે કે આપણી લક્ષ્ય શું છે, આપણું ગોલ શું છે? તો ભગવાનની પ્રાપ્તિ. એ ત્રીજો આપણો ત્રીજો સત્ય છે ભગવદ્ ગીતાનો.
કે ભગવાનને કેવી રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, એ આપણું જીવનનું લક્ષ્ય છે, જીવનનો ધ્યેય છે. તો 3 સત્ય છે. એક તો પેલા આપણે આત્મા છે, શરીર નથી. બીજો છે કે આપણું શું સંબંધ છે ભગવાન સાથે, કે આપણે દાસ રહેવાના છે. આપણો સ્વભાવ શું છે આત્માનો, તો ભગવાનના આપણે હંમેશા દાસ રહેવાના છે. અને ત્રીજો છે કે આપણો જીવનનો ધ્યેય શું છે, તો ભગવાનની પ્રાપ્તિ. આ 3 એક ગુહ્યતમ જ્ઞાન છે. તો હવે અહીંયા બીજા શ્લોકમાં ભગવાન શું કહે છે? રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ મિદમુત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. યસ, મુક્તિ માતાજી, તમારો હાથ પ્લીઝ હતો. હરે કૃષ્ણ, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ, મુક્તિ માતાજી. હરે કૃષ્ણ માતાજી. આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે, જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગૃહ્ય છે. તે વિશુદ્ધ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે. તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન કહે છે કે આ જ્ઞાન જે છે એ વિદ્યાઓનો રાજા છે. બધા વિદ્યાઓ, ભૌતિક, આધ્યાત્મિક, જેટલું પણ આપણી વિદ્યા છે, બધાનો એ રાજા કોણ છે? એ આ જે અધ્યાય છે, જે આ ભગવાન હમણાં જ્ઞાન આપે છે, એ રાજવિદ્યા છે. આપણે સ્કૂલ કોલેજમાં બધા આપણે સબ્જેક્ટ વાંચ્યા હશે, મેથ્સ, સાયન્સ, જ્યોગ્રાફી, હિસ્ટ્રી, સોશિયલ સાયન્સ, બધા સાયકોલોજી, કેમિસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી, બધા આટલા બધા સબ્જેક્ટ આપણે વાંચ્યા હશે, બધી વિદ્યા લીધી હશે, પણ ક્યાંય આપણે ભગવાન અને આત્માનું જ્ઞાન કોઈ સ્કૂલ કે કોઈ યુનિવર્સિટી નથી આપણને આપતું, કોઈ કોલેજ આપણને નથી આપતું. તો એ રાજવિદ્યા કોને કહેવાય છે? જે ભગવાન આપણને એકદમ આત્મ સાક્ષાત્કાર કરાવે છે. એની વિદ્યા, એ જે વિદ્યા છે એને રાજવિદ્યા કહેવાય છે, જેનાથી આપણે આત્મ સાક્ષાત્કારી થાય છે. ભગવાનનું શું સંબંધ છે આપણા સાથે, એ આપણને મળે છે. તો એટલે અહીંયા રાજવિદ્યા કહે છે. અને ભગવાન શું કહે છે કે આ એકદમ સૌથી રહસ્યમય છે. તો આપણને આ કોઈ કોલેજ, ઇન્સ્ટિટ્યુશન કે કોઈ સ્કૂલ નહીં સમજાવી શકે. આ ખાલી ગુરુ પરંપરામાં જે આવે છે આચાર્યો, એ આપણને સમજાવી શકે છે. ભગવાને આ બધું બ્રહ્માજીને, શ્રીજીને, લક્ષ્મીજીને, રુદ્ર એટલે શિવજીને અને 4 કુમારોને આ જ્ઞાન આપ્યું. તો એમાંથી જે 4 સંપ્રદાય આવ્યા છે, જેમ બ્રહ્મા મહાત્મા ગૌડીય સંપ્રદાય છે, શ્રી સંપ્રદાય છે, રુદ્ર સંપ્રદાય છે અને કુમાર સંપ્રદાય છે. આ 4 સંપ્રદાયમાં જે પછી આચાર્યો આવે છે, તો એમનાથી અંદર જે બધા શિષ્યો આવે છે એનાથી એ આખા પરંપરામાં આપણને જ્ઞાન મળે છે. તો એ આ બહુ રહસ્યમય જ્ઞાન છે, બધાને નથી મળતું. એટલે આપણને જોઈએ છે કે આપણે ભૌતિક, એકેડેમિક્સ બધા સબ્જેક્ટ આપણે વાંચ્યા છે, પણ આ જે રાજવિદ્યા છે એ આવી રીતે જયારે આપણે ભગવદ્ ગીતા વાંચીએ છીએ ત્યારે આપણને સમજાય છે કે એકચ્યુઅલી આ બધું કિંગ ઓફ નોલેજ કહેવાય છે, વિદ્યાઓનો રાજા કહેવાય છે. અને ભગવાન શું કહે છે કે વિશુદ્ધમ જ્ઞાન છે, કારણ કે સૌથી આપણને શુદ્ધિકરણ કરે છે. એકદમ શુદ્ધ જ્ઞાન છે, એ મલિન નથી. અત્યારના જે આપણે બધું સબ્જેક્ટ વાંચ્યા હશું એનાથી આપણે શું થાય છે, આપણે બધા કર્મ કરે છે ને એ કર્મના બંધનમાં આવે છે. આપણે કહીએ મટીરિયલી એડવાન્સ થવાનું છે, એ બધું આપણે અત્યારના નોલેજ લીધું છે સ્કૂલમાં કે કોલેજમાં. પણ આ જે આપણે નોલેજ લઈ છે, આ જે જ્ઞાન લઈ છે, એ આપણી આત્માની શુદ્ધિ કરે છે, આપણને પ્યુરિફાય કરે છે, બધા કર્મોના બંધનથી આપણને મુક્ત કરે છે. અને અહીંયા સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. એકચ્યુઅલી આપણે કોણ છે, આપણી આઈડેન્ટિટી શું છે, એ આપણને ખબર પડે છે. અત્યારના આપણે બોડીલી આઈડેન્ટિટીમાં છે, હું સ્ત્રી છું, હું આ ઘર, હું આ ફેમિલીથી બિલોંગ કરું છું, મારું આ ક્વોલિફિકેશન છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન છે, હું અહીંયા બિઝનેસ કરું છું, મારું આ દેશ છે, મારું આ સ્થાન છે, વોટેવર એવી રીતે આપણે સો એન્ડ સો મારું ટાઇટલ છે, ડેઝિગ્નેશન છે, એવી રીતે આપણે આઈડેન્ટિફાય કરે છે. પણ એકચ્યુઅલી આપણે કોણ છે એ આપણે જયારે ભગવદ્ ગીતા વાંચશું, સાંભળશું, સમજશું, ભક્તિ કરશું, શુદ્ધ થશું, ત્યારે આપણને ખબર પડશે કે એકચ્યુઅલી આપણે કોણ છે. અને પછી ભગવાન શું કહે છે કે આ ધર્મની પૂર્ણતા છે. જે બધા ધર્મ છે એની પૂર્ણતા છે અને કમ્પ્લીટ નોલેજ છે અને અવિનાશી જ્ઞાન છે. તમે જેટલી વાર ભગવદ્ ગીતા વાંચશો તમને નવા નવા અનુભવ થશે, નવા નવા રિયલાઇઝેશન આવશે. કારણ કે આ કોઈ નોર્મલ નોવેલ નથી કે આપણે વાંચીને પછી મૂકી દીધી. એક છાપું તમે ખાલી કેટલી વાર વાંચી શકશો? કાલનો છાપું તમે આજે નથી વાંચવાના, કે આજનો છાપું તમે આવતીકાલે નથી વાંચવાના. એક નોવેલ તમે 1 વાર કે 2 વાર વાંચશો, પછી તમે એ પણ નહીં વાંચો. પણ ભગવદ્ ગીતા તમે જેટલી વાર વાંચશો એટલી વાર તમને નવા નવા રિયલાઇઝેશન, કારણ કે આ દિવ્ય શબ્દો છે, ભગવાનના શબ્દો છે. તો આમાં જેટલી વાર તમે કોઈ પણ ચેલેન્જીસ આવશે, કોઈ પણ પ્રોબ્લેમ આવશે, કોઈ પણ મુશ્કેલ આવશે તમારા લાઈફમાં, તમે ભગવદ્ ગીતા કોઈ પણ શ્લોક વાંચશો, તમને એક અનુભૂતિ થશે, એક શક્તિ મળશે કેવી રીતે તમારે એ ચેલેન્જ ફેસ કરવાનું છે, કે પ્રોબ્લેમ સોલ્વ કરવાનું છે. અને એટલે ભગવાન કહે છે કે આ ધર્મની પૂર્ણતા છે, અવિનાશી છે અને આચરવામાં બહુ સુખદ છે.
કારણ કે આપણને એમાં મજા આવે છે. જેટલી વાર આપણે ભગવાનની લીલા સાંભળશું, ભગવાનનું જ્ઞાન સાંભળશું, ભક્તિ કરશું, તો જે આનંદ આપણને જે આનંદ શોધીએ છીએ અત્યારના, આપણે બધી ભૌતિક ચીજોમાં શોધે છે, પણ એ કઈ છે, એ ક્ષણભંગુર છે. તમે એક પિક્ચર 3 કલાક માટે જોશો, પછી શું છે? એ આનંદ ત્યાં 3 કલાક સુધી તમને મજા આવશે પિક્ચર જોવાની, પછી આનંદ ત્યાં જ ખતમ થઈ જવાનો છે. કારણ કે તમે બહાર ખાવા જશો તો તમે એક રસગુલ્લા કે ગુલાબજામુન કેટલા ખાઈ શકશો? 10 ખાઈ શકશો, 15 ખાઈ શકશો, વધારે 20 ખાઈ શકશો એક સાથે. તો પછી તો એક લિમિટ આવી જશે કે હવે નહીં ખવાય. તો એ આનંદ ત્યાં જ પૂરું થઈ જાય છે. પણ ભગવાનની જે ભક્તિ આપણે કરતા રહીએ, પછી આપણે જે આનંદના ભાવના સ્ટેજમાં પહોંચે છે, પછી બધું આપણે ભગવાન માટે કરે છે, તો એકદમ આનંદ, પછી આપણે કોઈ દુઃખ નથી, કોઈ કાંઈ નથી. કેમ? કારણ કે ભગવાનની જે કારણ કે આપણે ભગવાનના અંશ છે, અને આપણું પોઝિશન છે, એ જ આપણી શું કહેવાય સિચ્યુએશન છે, કે આપણે ભગવાનના દાસ છે, કોન્સ્ટિટ્યુશનલ પોઝિશન છે. તો એટલે આપણે આનંદ આવે છે, કારણ કે ભગવાન પણ સચ્ચિદ આનંદ છે, ને આપણી આત્મા પણ સચ્ચિદ આનંદ છે. તો આનંદ જે છે એ આપણી નેચર છે. પણ અત્યારના ભૌતિક ચીજોનો આપણે આનંદ શોધી રહ્યા છે, એ એકદમ ક્ષણભંગુર છે. પણ ભગવાન સાથે આપણે જયારે જોડાય છે, ભક્તિમાં જોડાય છે, તો એ આપણે હંમેશા ને હંમેશા માટે આનંદિત રહેવાના છે. અને એકદમ સુખદ હોય છે જયારે આપણે આચાર્ય છે. તો અત્યારના બધા કર્મ કરે છે, બધા ઓફિસે જાય છે, બધા કેવા કંટાળો થાય છે કે બસ હવે વીકેન્ડ ક્યારે આવે ને હું આરામ કરું. સેટરડે સન્ડે માટે બધા જોબ કરતા હોય છે, બિઝનેસ, બધા સેટરડે સન્ડે આવે એટલે આપણે આરામ કરશું, ત્યારે આપણે મજા આવશે. તો એના માટે બધા જીવી રહ્યા છે, કારણ કે હાડમારી કરે છે, એકદમ ખરામજૂરી કરે છે. પણ ભક્તિ કરે છે ત્યારે આપણને એવું થાક લાગતું નથી. કેમ? કારણ કે આપણને એનર્જી મળે છે, શક્તિ મળે છે, અને એ આનંદનો અનુભવ હોય છે. તો હવે ભગવદ્ ગીતા અહીંયા શા માટે રાજવિદ્યા કહેવામાં આવે છે? શું લાગે છે? કેમ રાજવિદ્યા છે? માતાજી એકચ્યુઅલી જય શ્રી માતાજી આન્સર આપી દીધું તો સ્ટાર્ટિંગમાં કોઈએ ધ્યાનથી સાંભળ્યું હશે તો. યસ, શું લાગે છે કેમ આ રાજવિદ્યા છે? હરે કૃષ્ણ. ઓકે, તો આ અધ્યાયમાં કે ભગવદ્ ગીતા કઈ પ્રભુપાદે કઈ પોતાના રીતે ખાલી સંસ્કૃત આવડતું એટલે ટ્રાન્સલેશન નથી લખ્યું. આમાં બધા વેદાસ, ઉપનિષદ, પુરાણ બધા જેટલા આપણા છે, ભાગવતમ કે વેદાંત સૂત્ર, આ બધાનું જે રેફરન્સીસ લઈને ભગવાન અહીંયા આપણને નોલેજ આપી રહ્યા છે. પ્રભુપાદ આપણે આ બધું ભાવાર્થમાં લખીને આપે છે. તો આ જે નોલેજ છે, આપણે કોઈ બધા વેદાસ વાંચવાની જરૂરત નથી, પુરાણો વાંચવાની જરૂરત નથી, વેદાંત સૂત્ર વાંચવાની જરૂરત નથી, કે મહાઉપનિષદ ને બધા વાંચવાની જરૂરત નથી. કારણ કે ભગવદ્ ગીતામાં જ ભગવાને આટલું બધું આપણને નોલેજ આપી દીધું છે. બધાનું જે મેઇન જે એસેન્સ છે એ આ ચેપ્ટરમાં છે, એ ભગવદ્ ગીતામાં છે, અને આ ચેપ્ટરમાં છે આવી જાય છે. તો આપણે બધા ચારો વેદા વાંચવાની કે વેદાંત સૂત્ર વાંચવાની કે એ બધું કઈ જરૂરત નથી. ભગવાનને ખબર હતી કલયુગમાં જે લોકો આવવાના છે, એ લોકોને પાસે ટાઈમ પણ નહીં હોય, ઇન્ટરેસ્ટ પણ નહીં હોય વાંચવાનું. એટલે ભગવદ્ ગીતામાં આ ચેપ્ટર આપી દીધું. કોઈને ભગવદ્ ગીતા વાંચવું પણ ટાઈમ હોય તો તમે કહી શકો છો, એક તો સૌથી પહેલા તો કહી શકો છો કે બીજો અધ્યાય વાંચે. બીજો અધ્યાય મોટો છે, 78 શ્લોકા છે, તો એ પણ ના વાંચી શકે તો આ 9મો અધ્યાય કહેવાય છે. 9મો અધ્યાય વાંચી લે. તો 9મા અધ્યાયમાં એ બધું એસેન્સ છે. અને જો એકચ્યુઅલી ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે, 700 શ્લોક નહીં તો 108 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, એ વાંચી લે. એ પણ ટાઈમ ના હોય તો પછી આવી રીતે 2 ચેપ્ટર્સ છે, અને એ પણ ટાઈમ હોય તો ચતુશ્લોકી ગીતા છે, એ 4 શ્લોક આવે છે, એ આવતીકાલના અધ્યાયમાં આવશે, 10.8 to 10.11. તો એમાં આખું ભગવદ્ ગીતાનું એસેન્સ આવી જશે. તો આ ચેપ્ટરમાં બધું જે વેદ પુરાણ છે, મહાઉપનિષદ છે, બધા વેદાંત સૂત્ર છે, બધાનું જે રેફરન્સીસ છે, કોમ્બિનેશન છે, એસેન્સ છે, એ આ ચેપ્ટરમાં આવી જાય છે. એટલે અહીંયા ભગવાન એને રાજવિદ્યા કહે છે. હવે 3rd શ્લોકા. અશ્રદ્ધાન પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસારસ વર્તમની. યસ મયુરી માતાજી, હરે કૃષ્ણ. હે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેથી તેઓ આ ભૌતિક જગતના માર્ગે પાછા આવે. હરે કૃષ્ણ. યસ, તો ભગવાન અહીંયા કહે છે શ્રદ્ધા. તો સૌથી પહેલો સ્ટેજ આપણે જોયું તો ભક્તિનો જે ભગવાનને પ્રાપ્તિનો પહેલો સ્ટેજ કયો છે? શ્રદ્ધા. પછી છે શ્રદ્ધા, સાધુ સંગા, ભજન ક્રિયા, એવી રીતે આપણે બધા સ્ટેજીસ જોયા હતા. તો સૌથી પહેલો સ્ટેજ છે શ્રદ્ધા. કે અગર શ્રદ્ધા જ નહીં હોય ભગવાનના શબ્દો ઉપર, કે ભગવાન ઉપર, કૃષ્ણ ઉપર, કે કૃષ્ણ ભગવાન છે, કોણ જોવા ગયું છે, કોણ જોવા ગયું છે, કે ભગવદ ગીતા બોલાણી હતી, કોણ જોવા ગયું છે, કે મહાભારત થઈ છે, કે રામાયણ થઈ છે, કે રામ ભગવાન આવ્યા હતા, કોણ જોવા ગયું છે, એવા અગર આપણે ડાઉટ રાખશું તો પછી ભગવાન મળવાનું તો બહુ દૂરની વાત છે. ભગવાનની કૃપા મળવાની બહુ દૂરની વાત છે. તો ભગવાન અહીંયા પરંતપ એટલે શું? શત્રુના વિજેતા, એમ અર્જુનને કહે છે. તો એ કહે છે કે જે ભક્તિમાં શ્રદ્ધા ધરાવતું નથી,
તો એ ભગવાનને પ્રાપ્ત કરવાનું બહુ મુશ્કેલ છે. અગર આપણે ડાઉટ રાખશું, શાસ્ત્રોમાં ડાઉટ રાખશું, ગુરુમાં ડાઉટ રાખશું, ભગવાન ઉપર ડાઉટ રાખશું, તો આપણને ભક્તિ તો આપણેથી થવાની જ નથી, પરફેક્શન આવવાનું નથી. જેટલી પણ ટ્રાય કરશું આપણે નામ જાપ કરવાનું, એ આપણે ટેસ્ટ જ નહીં આવે, કારણ કે શ્રદ્ધા નહીં હોય તો ટેસ્ટ જ નહીં આવે. અને તેઓ આ ભૌતિક જગતમાં પછી જન્મ મરણના માર્ગમાં પાછો આવતો રહેશે. જ્યાં સુધી આપણે એકદમ શરણાગત, ટોટલ સરેન્ડર, ટોટલ શ્રદ્ધા નહીં હોય, એકદમ ફર્મ ફેથ નહીં હોય, તો ભગવાનને પ્રાપ્ત કરવાનું તો બહુ ડિફિકલ્ટ છે. એ ભગવાનનો કહેવાનો મતલબ એ છે. હવે 3 જાતના ભક્તો હોય છે. એક ફર્સ્ટ ક્લાસ ભક્તો હોય છે, એક સેકન્ડ ક્લાસ અને થર્ડ ક્લાસ. તો ફર્સ્ટ ક્લાસ ભક્તો કેવા હોય છે? તો ફર્સ્ટ ક્લાસ ભક્તો એવા હોય છે જેને બધું જ્ઞાન છે, ભગવાનનું જ્ઞાન છે, અને એકદમ ભક્તિ ભાવના સેવામાં જ હોય છે, એકદમ શ્રદ્ધાથી ભક્તિ કરે છે, એકદમ પ્રેમ ભાવથી ભગવાનની ભક્તિ કરે છે, એકદમ દ્રઢ નિશ્ચય હોય છે, દ્રઢ શ્રદ્ધા હોય છે એમને. એમની શ્રદ્ધા કોઈ દિવસ હલતી નથી. જેમ હરિદાસ ઠાકોર, માયા દેવી આવી જાય છે પણ એમની માળા એ છોડતા નથી, એ માળા કરતા એકદમ નિશ્ચયથી ભગવાનની ભક્તિ કરે છે. પ્રભુપાદને 2 હાર્ટ એટેક આવી ગયા તો પણ એ યુએસ જાય છે અને બીજાને વૈષ્ણવ બનાવે છે, પ્રચાર કરે છે, ભગવાનનો પ્રચાર કરે છે. તો એ એકદમ દ્રઢ નિશ્ચયથી, ભલે 2 હાર્ટ એટેક પણ આવી જાય 70 યર્સની એજમાં, અને આખી વર્લ્ડ ફરી આવે છે, ને 108 ફરી આવે છે એટલે પ્રચાર કરે છે, અને 108 ટેમ્પલ્સ આખા વર્લ્ડ વાઇડમાં ઊભા કરે છે. તો એ આપણી કેપેસિટી છે. 70 વર્ષની એજમાં આપણે આવી રીતે આખી વર્લ્ડમાં ફરીને આપણે કોઈને એક વૈષ્ણવ પણ બનાવી શકવાના છે, કારણ કે ભક્તિ નહીં કર્યું તો એ પોસિબલ જ નથી. તો એ શુદ્ધ ભાવ છે, શુદ્ધ ભક્તિ છે, દ્રઢ નિશ્ચય છે. અને જો શ્રદ્ધા નહીં હોય તો ભગવાન અહીંયા શું કહે છે કે જે શરણમાં નહીં આવે તો ભગવાન એ આ જન્મ મૃત્યુના માર્ગે આવશે. પણ જે ફર્સ્ટ ક્લાસ ડિવોટી હોય છે, જે આવા હોય છે, એ લોકો કોઈ દિવસ નીચે નહીં પડે, કારણ કે એ લોકોને એકદમ અતૂટ શ્રદ્ધા છે ભગવાન ઉપર. સેકન્ડ ક્લાસ ડિવોટી કેવા હોય છે કે જેને જ્ઞાન નથી, એટલે આપણા જેવા જેને જ્ઞાન નથી ભગવાનનું, પણ જરાક શ્રદ્ધા છે કે ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે, એ આપણને શ્રદ્ધા છે, અને આપણે ભક્તિ કરવાની ટ્રાય કરી રહ્યા છે, સાધુનું એસોસિએશન રાખે છે, સાધુ સંઘમાં આવે છે, ક્લાસીસ કરીએ છીએ, અટેન્ડ કરે છે, શ્રવણ કરીએ છીએ, આચાર્યો શું લખી ગયા છે એ વાંચન કરે છે, ભગવદ ગીતા વાંચે છે, ભાગવતમ વાંચે છે, સાંભળીએ છે. તો એક ટ્રાય કરે છે ભક્તિ કરવાની, પણ આપણને શ્રદ્ધા છે, તો એ લોકો ફર્સ્ટ ક્લાસ થઈ શકે છે, એ લોકો નીચે નહીં પડે. અને ત્રીજા છે થર્ડ ક્લાસ ડિવોટી. થર્ડ ક્લાસ ડિવોટી જેને જ્ઞાન નથી, જેને શ્રદ્ધા પણ નથી, પણ ખાલી આવે તો સાધુ સંઘમાં એસોસિએશનમાં ટ્રાય કરે છે ભક્તિ કરવાની, ચલો ટ્રાય તો કરે, નહીં થાય તો નહીં થાય, નહીં તો છે ભૌતિક જીવન તો એન્જોય કરે છે, પણ આ રીતે ટ્રાય કરે છે, પણ શ્રદ્ધા નથી, બુકોમાં શ્રદ્ધા નથી, ભગવાનના શબ્દોમાં શ્રદ્ધા નથી, ભગવાન ઉપર શ્રદ્ધા નથી, આચાર્ય ઉપર શ્રદ્ધા, ગુરુ ઉપર શ્રદ્ધા, કે ગુરુ પણ નથી હોતા. તો એવા લોકો પાછા ભૌતિક જગતમાં ફસી શકે છે. એ લોકોનું ઉદ્ધાર થવાનું તો બહુ વાર લાગશે. એ લોકોને જન્મ મૃત્યુના જરા ચક્કરમાં આવવું પડશે, જ્યાં સુધી એ લોકોની શ્રદ્ધા સ્ટ્રોંગ નહીં થાય. તો આ 3 ટાઈપના ડિવોટીઝ હોય છે, શ્રદ્ધા હોય છે. Yes, 1 second. હવે 9.4 મયા તતમિદં સર્વે જગત અવ્યક્ત મૂર્તિના મત્સ્થાની સર્વભૂતાની ન ચાહમ તેષ્વસ્થિતઃ. યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની અનુભૂતિ ના, સ્થૂળ 9.4 માતાજી. ચોથો અનુવાદ. હરે કૃષ્ણ માતાજી. જગત મારા વડે, આ સમગ્ર જગત મારા વડે, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો અહીંયા ભગવાન શું કહે છે કે આખું આ જે જગત છે ભગવાનનું, એ એમના થકે છે, એમના અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. અવ્યક્ત રૂપ એટલે જેમની એનર્જી છે, જે ગઈકાલે આપણે બધી એમની 7મા અધ્યાયમાં આપણે એમની બધી શક્તિઓ જોઈતી, પરાશક્તિ, અપરાશક્તિ, અંતરંગ શક્તિ, બાહિરંગી શક્તિ. તો આ બધું જેમ મોતીની માળા એક દોરામાં પીરવાયેલી હોય છે એકદમ સરસ રીતે, એ રીતે આખું બધા જે બ્રહ્માંડ છે, બધા ગ્રહો છે, કેટલા સરસ રીતે વ્યવસ્થિત રિવોલ્વ થાય છે. સૂર્ય, તો એ બધી કેવી રીતે થાય છે? તો એ ભગવાનની શક્તિઓ દ્વારા. તો એ અવ્યક્ત રૂપમાં, એ અવ્યક્ત શક્તિઓ છે ભગવાનની, અને આખું જગત એમના થકે બધું વ્યવસ્થિત ચાલી રહ્યું છે. અને સર્વ જીવો ભગવાનના અંદર છે, પરંતુ હું તેમનામાં નથી. એનો મતલબ શું છે કે બધા જીવો ભગવાનમાં જ છે, પણ ભગવાન એમનામાં નથી. તો અહીંયા આપણે કેવી રીતે સમજવાનું છે? તો જેમ આપણે જોઈએ કે સૂર્યનો પ્રકાશ તો બધે ફેલાયેલો છે. તો કેવી રીતે ફેલાયેલો છે? સૂર્ય તો એના ઉપર જ છે, ત્યાં ગ્રહમાં છે, પણ એની જે પ્રકાશના જેની જે એનર્જી છે એનાથી બધું આખું પ્રકાશિત થાય છે. તો એવી રીતે ભગવાન પણ એમના ગોલોક વૃંદાવનમાં છે, પણ એમની શક્તિઓ દ્વારા, એમની એનર્જી દ્વારા બધા એ બધી જગ્યાએ છે.
અને બધું એમનામાં જ સ્થિત છે, પણ એ બધામાં સ્થિત નથી. એનો મતલબ એ છે કે જેમ રાજા, હવે એક રાજા હોય છે, એ રાજ્ય, એના રાજાના અંડર ઘણા એમના મિનિસ્ટર્સ હોય છે, યા સપોઝ આપણી ગવર્મેન્ટ છે, પ્રાઇમ મિનિસ્ટર હોય છે, પ્રેસિડેન્ટ હોય છે, તો એ ગવર્મેન્ટના અંડર પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે. ફાઇનાન્સ મિનિસ્ટર હોય છે, એજ્યુકેશનના મિનિસ્ટર હોય છે, હેલ્થ મિનિસ્ટર હોય છે, ડિફેન્સ મિનિસ્ટર હોય છે. તો એવા અલગ અલગ મિનિસ્ટર્સ હોય છે ને એ બધું કાર્ય કરે છે. તો એ કોના લીધે કાર્ય કરે છે? એ ગવર્મેન્ટનો પાવર છે, જે પ્રાઇમ મિનિસ્ટર છે એના પાવરના લીધે, એ ગવર્મેન્ટના પાવરના લીધે બધું કાર્ય થઈ રહ્યું છે. તો જેમ એક રાજા હોય છે, તો રાજાનું રાજ્ય કેવી રીતે ચાલે છે, જે બધા અલગ અલગ મિનિસ્ટર હોય એ બધું કાર્ય સંભાળે છે. એ રાજાના એનર્જીથી, રાજાના પાવરથી, એમના નામથી બધું ચાલતું હોય છે. પણ એનો મતલબ એ નથી કે રાજા હરેક ડિપાર્ટમેન્ટમાં જઈને જોશે કે બધા કાર્ય થઈ છે કે નહીં, વ્યવસ્થિત થાય છે. ને પ્રાઇમ મિનિસ્ટર બધા ડિપાર્ટમેન્ટમાં જઈને ઇન્ડિવિજ્યુઅલી ચેક નહીં કરે કે આ બધું કાર્ય થાય છે, સંભાળે છે કે નહીં, બરાબર વ્યવસ્થિત કરે છે કે નહીં. એ તો પ્રાઇમ મિનિસ્ટર એમના ઓફિસમાં બેઠા હોય છે અને બીજા બધા ડિપાર્ટમેન્ટના જે મિનિસ્ટર્સ છે એ બધું કાર્ય સંભાળે છે. અને નામ કોઈનું હોય છે કે અંડર ધ પ્રાઇમ મિનિસ્ટર, અંડર ધ રૂલ ઓફ પ્રાઇમ મિનિસ્ટર, અંડર ધ રૂલ ઓફ આ ગવર્મેન્ટ, એવી રીતે. તો એમની એનર્જીથી, એમની નામના પાવરથી બધું ચાલે છે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એમના ગોલોક વૃંદાવનમાં છે, એમની ગોપીઓ સાથે એ લીલા કરી રહ્યા છે, એમના ગોપસખાઓ સાથે લીલા કરી રહ્યા છે. પણ એમના જે આ બધા એનર્જીસ છે, જેમાં 3 વિષ્ણુ છે, પુરુષ અવતાર છે, ગુણ અવતાર છે, બ્રહ્માજી, શિવજી એ છે, અને પ્લસ દેવી દેવતાઓ છે, આ બધા ઇન્દ્ર, ચંદ્ર, સૂર્ય, આ બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, વાયુ, એ બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે જે બધું કરી રહ્યા છે, સંભાળી રહ્યા છે. તો ભગવાન બધામાં આવતા નથી, એ એમની એનર્જીથી બધું ચાલી રહ્યું છે, એનો મતલબ એ છે. પછી ઓકે, આ તમે સમજાવી લીધું. યસ. પછી અહીંયા છે કે ન ચ મત્સ્થાની ભૂતાની પશ્યામે યોગમ ઐશ્વરમ ભૂત બ્રહ્ન ચ ભૂતસ્થો મમાત્મા ભૂત ભાવના. યસ, હરે કૃષ્ણ. હેન્ડ રેઝ છે. યસ, મયુરી માતાજી, અનમ્યુટ કરજો. તેમ છતાં મારા વડે ઉત્પન્ન થતી બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ ઐશ્વર્યનો તો જોકે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું, છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો ભગવાન અહીંયા શું કહે છે કે બધું એમના જ આધાર ઉપર છે. તો પણ એ કહે છે કે બધું જે એમનાથી જ આવે છે, તો પણ એ એમનામાં નથી રહેતું. એનો મતલબ શું છે કે જે છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી કે બધું તો આપણે એમાં જ સ્થિત છે. પણ એકચ્યુઅલી આ બધું જે ભૌતિક જગત છે એ ક્ષણભંગુર છે. બ્રહ્માજીની મૃત્યુ થશે, બધું મહાવિષ્ણુના નામમાં ખેંચી લેશે, તો એ બધું નાશ થઈ જાય છે. તો એ બધું ક્રિએટ તો કરે છે પણ નાશ પણ થઈ જાય છે. એટલે એ એમનામાં પરમનન્ટલી બધી રહેતી નથી. અને એટલે અહીંયા ભગવાન કહે છે કે મારું યોગમ ઐશ્વર્યમ એટલે એમનું આ જે ઐશ્વર્ય, તો જો આ યોગ ઐશ્વર્ય છે એમનું આપણે સમજી નહીં શકીએ, કારણ કે આપણી જે સેન્સીસ છે, આપણી ઇન્દ્રિયો છે, એ ભૌતિક ઇન્દ્રિયો છે. આપણને કાંઈ સમજાશે નહીં ભગવાનની બધી લીલાઓને. એ આપણા કલ્પનાથી પણ પરે છે. આપણે જે વિચારે છે એ કાંઈ થવાનું નથી. અત્યારના હું બેસીને વિચારું કે મને રસગુલ્લા ખાવા છે, તો મનથી વિચારે છે, એનો મતલબ એ નહીં કે રસગુલ્લા પ્રકટ થઈ જશે. પણ ભગવાન તો એના ધામમાં બેઠા છે, એ ખાલી વિચારશે કે મારી પ્રકૃતિ બનાવે છે, ઓટોમેટિક પ્રકૃતિ બની જશે. એ એટલું એમનું યોગ ઐશ્વર્ય છે, એ આપણે કલ્પનાથી પરે છે. જ્યાં સુધી આપણે ભક્તિ નહીં કરીએ, શુદ્ધ ભાવમાં નહીં આવે, તો ત્યાં સુધી આપણે સમજી નહીં શકીએ ભગવાનની શું લીલાઓ છે. એટલે આપણે જ્યારે ખાલી શ્રવણ કરીએ છીએ તો એકદમ શ્રદ્ધાથી આપણે શ્રવણ કરવાનું છે. જો શ્રદ્ધા ડાઉટ રાખશું કે આ શું લખેલું છે, કોણે લખેલું, કોઈ કઈ કાલ્પનિક લખ્યું છે, તો એ આપણે ત્યાં જ ભક્તિ છૂટી જવાની છે, ત્યાં ભક્તિ આપણી અટકાઈ જશે. તો અહીંયા ભગવાન કહે છે કે જે કે હું સર્વ જીવનું પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું. બધા જીવોનું પાલન કરતા કોણ છે? ભગવાન છે. ભગવાને 5.29 પણ કીધું હતું કે ભૂક્તારામ યદ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ. સુહૃદમ એટલે બધાના મિત્ર છે ભગવાન, અને બધાના પાલન કરતા પણ છે. ગઈકાલના ચેપ્ટરમાં પણ આપણે જોયું કે બધાના પાલન કરતા એ ભગવાન છે. બધું એમનાથી જ ઓરિજિન થાય છે અને બધું વિનાશ કરતા પણ એ જ છે. અને અહીંયા કહે છે કે છતાં હું આ જગતના અંશ નથી. એનો મતલબ શું છે કે એ આ જગતના અંશ નથી, એટલે કારણ કે એ એમને એનર્જીસ તો એ એક નજરે પ્રકૃતિને જોઈ છે, અને પ્રકૃતિના ગર્ભમાં બધા જીવોના બીજ નાખે છે અને પછી બધું ઉત્પન્ન થાય છે. પણ ભગવાન કાંઈ ડાયરેક્ટ આપણા કોન્ટેક્ટ, એટલે ડાયરેક્ટ ઇન્વોલ્વ નથી થતા આપણા ક્રિએશનમાં, મટીરિયલ ક્રિએશનમાં. એ ડાયરેક્ટલી ઇન્વોલ્વ નથી થતા. એ તો એમના ધામમાં બેઠા હોય છે, એ ખાલી એ વિચારે છે, જોઈ છે, અને બધું ઓટોમેટિક ક્રિએટ થઈ જાય છે. પણ એ એમના મરજીથી બધું થાય છે, એમના મરજી વગર કાંઈ નથી થતું. અને એનો મતલબ એ જગતના અંશ નથી, એટલે એમને કર્મના બંધનમાં નથી. આપણે કર્મના બંધનમાં આવે છે. આપણે સુખ ને દુઃખ ભોગવીએ છીએ. જે પણ આપણે કાર્ય કરે છે, જે આપણી કર્મ હશે, જે આપણી ઈચ્છા હશે, એ અનુસાર આપણને બીજી એક
બોડી મળે છે, પણ ભગવાનને આ બધા જે પણ કંઈ ક્રિએટ કરે છે, શું પણ કરે છે, જ્યારે કૃષ્ણની જેમ આવે છે કે રામ ભગવાનની જેમ આવે છે, તો એમને કર્મના બંધનમાં આવતા નથી. એ એકદમ ન્યુટ્રલ હોય છે. આગળ આપણે જોશું તો એમને એ બંધનમાં આવતા નથી. એ એકદમ ડિટેચ્ડ હોય છે. અને સર્વત્ર વ્યાપ્ત છે. તો એમની એનર્જીથી સર્વત્ર વ્યાપ્ત છે. અને હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્તોત્ર છું. આપણે જોયું કે મહાવિષ્ણુ જ્યારે શ્વાસ છોડે છે તો બ્રહ્માંડોની ઉત્પન્ન થાય છે. પણ એ જે પણ ભૌતિક જગતમાં જે પણ કાર્ય થાય છે, તો એ ભગવાન એનાથી અટેચ નથી. એ તો અલગ છે. એ એમના મહાવિષ્ણુના કાળના સાગરમાં બેઠા છે. કૃષ્ણ છે એ એમના ગોલકધામમાં બેઠા છે, અને બધું એમની એનર્જીસથી આ બધું થઈ રહ્યું છે. તો હવે અહીંયા ભગવાન એક એક્ઝામ્પલ આપે છે. શેનું આપે છે? તો યથાકાશો સ્થિતો નિત્યમ વાયુ સર્વત્ર ગો મહાન તથા સર્વાણી ભૂતાની મસ્થાની ઉપધારય. યસ, જય શ્રી માતાજી. માતાજી આપકી હરે કૃષ્ણ. માતાજી. હરે કૃષ્ણ. જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિર રહે છે, તેવી જ રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓ મારામાં રહેલા જાણ્યા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો જેમ આપણે કહે છે કે જે વાયુ છે, તો જે પવન છે, તો એ ક્યાં એ આકાશમાં સ્થિત થવાની છે. આકાશથી ઉપર જવાની નથી. આકાશ એનું લિમિટ છે. તો એનો મતલબ એ છે, તો આપણે પણ જે બધા જીવ છે, બધા જે ભગવાને જે ક્રિએટ કર્યું છે, તો અલ્ટિમેટલી આપણે ભગવાનમાં જ સ્થિત છે. ભગવાનથી પરે કાંઈ છે નહીં. ભગવાનથી ઉપર કોઈ સત્ય નથી, કોઈ તત્વ નથી. તો આપણે ભગવાનથી મોટા બનવાના નથી. આપણે ભગવાન નથી બનવાના. તો આપણે ભગવાનમાં જ સ્થિત થઈ જવાના છે. એનો મતલબ એ છે કે બધું ભગવાનમાં જ સમાઈ જવાનું છે અલ્ટિમેટલી. જેમ વાયુ જે છે એ આકાશમાં જ સ્થિત હોય છે. આકાશથી ઉપર જઈ નહીં શકે. એ એની લિમિટ છે. સર્વભૂતાની કૌંતેય પ્રકૃતિમ યાન્તિ મામિકામ કલ્પક્ષયે પુનસ્તાની કલ્પાદૌ વિસૃજામ્યહમ. યસ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે, અને અન્ય કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ કોઈને યાદ છે કલ્પ એટલે શું? કલ્પ એટલે શું? કલ્પનો અંત અને કલ્પનો આરંભ. હરે કૃષ્ણ માતાજી. 4 યુગ ભેગા થઈને એક કલ્પ થાય. 4 યુગ ભેગા થઈને એક દિવ્ય યુગ થાય. યસ. અને 1000 દિવ્ય યુગ એક કલ્પ થાય. યસ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. એક કલ્પ એટલે જયારે બ્રહ્માજી ઉઠે છે, એમનો જે દિવસ છે એ એક કલ્પ થાય છે, અને બ્રહ્માજીની એક રાત હોય છે, એ એક કલ્પ હોય છે. તો એવી રીતે તો ભગવાન કહે છે જયારે બ્રહ્માજી જયારે સુવે છે, તો ત્યારે શું થાય છે? અંત થાય છે કલ્પનો. એટલે બધું જે છે ગર્ભોદક્ષાય વિષ્ણુમાં બધું સમાઈ જાય છે, બધા ગ્રહો. અને જયારે બ્રહ્માજીનો કલ્પ એટલે જયારે દિવસ થાય છે, ઉગે છે, ઉઠે છે, તો ત્યારે બધું પાછું વ્યક્તિત્વમાં આવે છે. એટલે બધા પાછા ગ્રહ બની જાય છે. બ્રહ્માંડનું સર્જન થાય છે. ગ્રહો પાછા આવી જાય છે, વ્યક્તિત્વમાં આવી જાય છે. આપણે બધા વ્યક્તિત્વમાં આવી જાય છે. ગઈકાલના આપણે ચેપ્ટરમાં જોયું હતું. તો અહીંયા કહે છે કે કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશી જાય છે, એટલે ગર્ભોદક્ષાય વિષ્ણુના. અને કલ્પના આરંભમાં બધું પાછું આરંભ થાય છે. અને એનો મતલબ શું છે? અને જયારે કલ્પ એટલે જયારે બ્રહ્માજીની મૃત્યુ થાય છે, તો કલ્પના એટલે 36,000 કલ્પો, 36,000 કલ્પો બ્રહ્માજીનો દિવસો છે, ને 36,000 કલ્પો રાત છે. એટલી એમની આયુષ્ય છે. તો 72,000 જયારે કલ્પ પતી જશે, તો જયારે અંત થઈ જશે, એટલે બ્રહ્માજીની અંત થઈ જશે. 311 ટ્રિલિયન યર્સનું એમનું આયુષ્ય આપણે જોયું હતું. જયારે અંત થાય છે, તો ત્યારે બધું મહાવિષ્ણુમાં સમાઈ જાય છે. અહીંયા મહાવિષ્ણુનો ફોટો દેખાય છે. તો બધા બ્રહ્માંડો જેટલા ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, બધા મહાવિષ્ણુમાં સમાઈ જશે. અને જે મહાવિષ્ણુ જયારે શ્વાસ અંદર ખેંચી લે છે, અને જયારે પાછા શ્વાસ છોડશે, તો બધા બ્રહ્માંડ પાછા ઉત્પન્ન થાય છે. પાછા દરેક બ્રહ્માંડમાં એક ગર્ભોદક્ષાય વિષ્ણુ આવશે. એવી રીતે તો પ્રવૃત્તિમ સ્વામ વિષ્ઠભ્ય વિસૃજામ્ય પુનઃ પુનઃ ભૂતગ્રામમ કૃત્સ્નમ અવશ્યમ પ્રકૃતિર્વશાત. યસ. હરે કૃષ્ણ. યસ, નયના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. સંપૂર્ણ દ્રશ્ય જગતમાં મારી આધીન છે, જે મારી ઈચ્છાથી વારંવાર આપમેળે જ પ્રગટ થાય છે
અને મારી ઈચ્છાથી જ અંત વિષ્ટ નષ્ટ થઈ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, વિનષ્ટ થઈ જાય છે. તો આનો મતલબ શું છે કે સંપૂર્ણ દૃશ્ય જગત, એટલે આ ભૌતિક જગત શું છે? દૃશ્ય જગત છે. ભગવાનનું આપણને જગત દેખાશે નહીં, કારણ કે આપણી એટલી કેપેસિટી નથી. આપણી જે આ બધી ઇન્દ્રિયો છે એ લિમિટેડ છે. આપણે અનલિમિટેડ સેન્સીસ નથી, લિમિટેડ છે આપણી. અને આપણી જે બધી ભૌતિક ઇન્દ્રિયો છે બધી મલિન છે અત્યારના, કારણ કે આપણે બધી જીવ છે, આપણે માયામાં છે. તો એટલે આપણે ભગવાનના જે બધું છે એ આપણને સમજાશે, એ બધું કાલ્પનિક લાગશે આપણને, કારણ કે કલ્પનાથી પરે છે આ બધી ચીજો. તો અહીંયા ભગવાન કહે છે કે સંપૂર્ણ દૃશ્ય જગત મારા આધીન છે, કારણ કે ભગવાનથી જ આ બધું આવે છે. ભગવાન જ બધું પાલન કરે છે, અને ભગવાન જ સર્જન કરે છે, અને ભગવાન જ વિનાશ કરે છે. અને મારી ઈચ્છાથી, અને ભગવાનના ઈચ્છા વગર તો ઘાસની છરી પણ નહીં હલે. ભગવાનની ઈચ્છા હશે તો ઘાસની છરી હલશે, ભગવાનની ઈચ્છા હશે તો વરસાદ થશે, ભગવાનની ઈચ્છા હશે તો સૂર્ય ઉદય થશે કે સૂર્યાસ્ત થશે. ભગવાનની ઈચ્છા આપણે જોયું છે મહાભારતમાં પણ ભગવાન કે સૂર્યાસ્ત કરી નાખે છે જ્યારે જરાસંધનો વધ કરવો હોય, જરાસંધ નહીં, કોઈકનો તો વધ કરવો હોય છે, નામ ભૂલી ગઈ, જયદ્રથનો વધ કરવો હોય છે ત્યારે. તો કેવી રીતે એ ભગવાન કંટ્રોલ કરી શકે છે? કારણ કે એ ભગવાન છે. આપણે કઈ કંટ્રોલ નથી કરી શકવાના, આપણે કઈ વરસાદ નથી ક્રિએટ કરી શકતા. અત્યારના કરે છે ક્લાઉડ સીડિંગ, પણ તોય એ આર્ટિફિશિયલ હોય છે. તો નેચરલી જે છે એ બધું ભગવાન જ કરવાના છે. આપણે કોઈ સૂર્ય જેવો ગ્રહ પ્રોડ્યુસ નહીં કરી શકીએ, કે પ્રકાશ પ્રોડ્યુસ નહીં કરી શકે, ઇલેક્ટ્રિસિટીથી આપણે કરીએ છીએ, પણ એ પણ ભગવાનની જ એનર્જી છે. તો બધું અહીંયા કહે છે કે ભગવાન મારી ઈચ્છા વારંવાર આપ મેળે જ પ્રગટ થાય છે. આપ મેળે એટલે ઓટોમેટિક કેવી રીતે? પણ ભગવાન જો ભગવાન ખાલી વિચારે છે, અને પ્રકૃતિના ગર્ભમાં બધા બીજ ઉત્પન્ન થાય છે, ને બધું એકદમ સરસ સૃષ્ટિ નું સર્જન થાય છે. પણ એ ભગવાનના ડિરેક્શનના અંદર, ભગવાનના ગાઈડન્સના અંદર. ભગવાન અગર ઈચ્છા જ નહીં કરે તો પછી બધું થવાનું જ નથી. હું હવે ઈચ્છા કરીશ કે હવે મને રસગુલ્લા ખાવા છે, મને ગુલાબજામુન ખાવા છે, તો એ ઓટોમેટિક આવવાનું નથી. મને ઈચ્છા છે કે હું વિચારું કે હું અહીંયા પહોંચી જાઉં, અમેરિકા પહોંચી જાઉં, કે ન્યુઝીલેન્ડ પહોંચી જાઉં, કે કોઈ પણ કન્ટ્રીમાં પહોંચી જાઉં, તો ઓટોમેટિક પહોંચી નહીં શકું. પણ ભગવાન ખાલી વિચારે છે ને બધું ક્રિએટ થઈ જાય છે આપોઆપ. તો એ ભગવાનની શક્તિઓ છે, એ ભગવાનની બધી એનર્જી છે. અને પછી અહીંયા કહે છે કે મારા ઈચ્છાથી અંતે વિનાશ પણ થાય છે, અને ભગવાનની ઈચ્છા છે તો એ બધું વિનાશ પણ થાય છે. આપણે ઈચ્છાથી કોઈ ગ્રહ પણ નથી બનાવી શકવાના કે ક્રિએટ કરી શકવાના. બધા કહે છે કે 2 ગ્રહ અથડાણા એટલે સૃષ્ટિનું સર્જન થયું ને નિર્માણ થયું, પણ અહીંયા બધું અહીંયા ભગવદ્ ગીતામાં લખે છે ભગવાન કે બધું મારાથી થાય છે, મારા ઈચ્છાથી થાય છે. કોઈને ભગવાન ઉપર બિલીફ નથી કરવું. બધા આવા નાસ્તિક લોકો જાયગા છે, અને બધાને બ્રેઇન વોશ કરે છે કે આવું કઈ નથી. જેમ બિગ બેંગ થિયરી છે કે 2 ગ્રહ આવ્યા અને અથડાને એટલે સૃષ્ટિનું નિર્માણ થયું. ડાર્વિન્સ થિયરી છે કે લોકો વાનરોમાંથી આવ્યા છે. એવી બધી થિયરી આવે છે. પણ આપણા શાસ્ત્રોમાં બધું ભગવાન કહે છે, એકદમ સિસ્ટમેટિક કહે છે કે કેવી રીતે બધું ક્રિએટ થાય છે, કેવી રીતે બધું નાશ થાય છે, અને કેવી રીતે બધું એ આધારિત છે, સેના ઉપર આધારિત છે. એ બધું આ સાયન્સ આપણને અહીંયા ખબર પડે છે જ્યારે ભગવદ્ ગીતા વાંચે છે. ભગવાન ઉપર શ્રદ્ધા રાખીને, શાસ્ત્રો પર શ્રદ્ધા રાખીને, એમના શબ્દો ઉપર શ્રદ્ધા રાખીને, ગુરુ ઉપર શ્રદ્ધા રાખીને, શરણાગતથી આપણે જયારે સાંભળીએ છીએ કોઈ શંકા વગર, તો આપણને બધું સમજાય છે કે આપણું જે આ સનાતન ધર્મ છે કેટલું સાયન્ટિફિક છે. પછી ભગવાન શું કહે છે? ન ચ મામ તાની કર્માણી નિબધ્નાતિ ધનંજય ઉદાસીન વદાસીન અસક્તમ તેષુ કર્મસુ. યસ, મયુરી માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. 9.9. યસ મયુરી માતાજી. ઓકે, જય શ્રી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે ધનંજય, આ સર્વ કર્મ મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા ભગવાન શું કહે છે? કોઈ પણ કર્મ ભગવાનને નથી બાંધતા, આપણને કર્મ બાંધે છે. આપણે જે પણ કર્મ કરશું આપણે એ બંધનમાં આવીએ છીએ. સારા કર્મ કરશું તો સારા પુણ્ય કર્મ આપણે ભેગા કરશું, એવા બંધનમાં આવશું. ખરાબ કર્મ કરશું તો ખરાબ કર્મોના બંધનમાં આવશું. આપણને એ પછી સુખ કે દુઃખ છે એ બધું ભોગવવું પડશે. જેવી આપણા કર્મ હશે, એવી આપણી ઈચ્છા હશે, એવા કર્મના બંધનમાં આવશું, એવા આપણને જન્મ મળશે, એવી આપણને બોડી મળશે. પણ ભગવાન જે પણ કંઈક કરીએ છીએ તો ભગવાન કોઈ કર્મના બંધનમાં નથી આવતા. જે આપણે જોયા હતા કે 3 માયાની દેવી હતી, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. તો એ
ભગવાનની આધીન છે, ભગવાન એના આધીન નથી, ભગવાન એને કંટ્રોલ કરે છે, ભગવાન એને નિયંત્રક કરે છે. પણ આપણે જે છે એ આપણે માયાના અંડર આવે છે, માયા આપણને કંટ્રોલ કરે છે, જે 3 દેવીઓ છે એ આપણને કંટ્રોલ કરે છે, એટલે આપણે કર્મોના બંધનમાં આવ્યા છે. પણ ભગવાન તો કર્મના બંધનમાં આવતા નથી. તો અહીંયા ભગવાન કહે છે કે મને કોઈ કર્મ બાંધી શકતા નથી. બધા કહે છે કૃષ્ણ ભગવાનને શ્રાપ લાગ્યો, રામ ભગવાનને શ્રાપ લાગ્યો, પણ એમને કઈ શ્રાપ ના લાગે, એ તો લીલા કરે છે. એમના ગોલોકુળ ધામમાં બેઠા છે, એ આવે છે, એમના શક્તિઓથી આવે છે, લીલા કરે છે ને પાછા એ જાય છે. અત્યારના બીજે કોઈ ગ્રહમાં કોઈ મહાભારત ચાલતી હશે, કોઈ બીજે ક્યાંક રામાયણ ચાલતું હશે, અલગ અલગ લીલા ચાલે છે, એટલા સેંકડો ને સેંકડો બ્રહ્માંડ છે. તો અહીંયા ભગવાન જાણે કે ઉદાસીન રહેલો હોય તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. ઉદાસીન, ઉદાસીન એટલે ન્યુટ્રલ. તો ન્યુટ્રલ હવે આનો મતલબ શું કહેવાય કે હવે એક હાઈકોર્ટનો જજ, આપણે રીતે એક્ઝામ્પલ લે, એક હાઈકોર્ટનો જજ હોય, એ હવે જજમેન્ટ આપતો હોય. ઘણા એવા આવે છે કેસીસ આવે એના પાસે, તો કોઈકને ફાંસીની સજા આપે છે, કોઈકને ઉંમરકેદની સજા આપે છે, કોઈકને 10 વર્ષ કે 15 વર્ષ જેલમાં નાખી દે છે, કોઈકને 1 મહિના માટે જેલની સજા આપે છે, કે કોઈકને પૈસા આપીને છોડી દે છે કે હા આને કઈ ભૂલ નથી, એને એક રિવોર્ડ આપે છે અને એને છોડી દે છે. જેની પ્રોપર્ટી હોય છે એને પ્રોપર્ટી પણ આપી દે છે. એટલે જે પણ કેસીસ ફાઇટ કરતા, પણ એ હાઈકોર્ટ જજને કઈ એ અટેચમેન્ટ નથી લાગતા, એ જે બધા સજા આપે છે એમને નથી ભોગવવા પડતા. એ તો ન્યુટ્રલ છે, એ પક્ષપાત નથી કરતા, એ તો બે પક્ષનું સાંભળીને પછી એનું જજમેન્ટ આપે છે. પણ એની અટેચમેન્ટ નથી, જે પણ એ લોકોએ સજા ભોગવવી પડશે એમને એટલે વર્ષ નથી ભોગવવાનું એ બધું કઈ, તો એ ન્યુટ્રલ હોય છે. એવી રીતે ભગવાન પણ ન્યુટ્રલ છે, એ એમના ધામમાં બેઠા છે, એ ખાલી બધી એમના શક્તિઓથી બધું ચાલી રહ્યું છે અને ઓટોમેટિક ચાલી રહે છે, ઓટોમેટિક સર્જન થાય છે, ઓટોમેટિક વિનાશ થાય છે. એ ખાલી વિચારે છે, એમની મરજીથી આ બધું થઈ જાય છે અને એ કર્મના બંધનમાં આવતા નથી. માયા એમના અંડર છે, એ માયાના અંડર નથી, આપણે માયાના અંડર છે. એ તો એમના ધામમાં લીલા કરે છે, શાશ્વત ધામમાં. પછી અહીંયા શું છે, મયાધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુના નેતુ કાંતેય જગત પરિવર્તતે. યસ યસ, જય શ્રી માતા. મયુરી માતા, હરે કૃષ્ણ. મયુરી માતા, યા હરે હે કૃષ્ણ. કુંતી પુત્ર મારી જય માતાજી. હે કુંતી પુત્ર મારી એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો ભગવાન અહીંયા શું કહે છે કે આ ભગવાનની બધી શક્તિઓ દ્વારા જે ભૌતિક પ્રકૃતિ છે એ પણ ભગવાનની એક શક્તિ છે. આપણે જોઈએ ને ભગવાનની બાયરંગી શક્તિ શું છે, મહામાયા છે એ ભગવાનની બાયરંગી શક્તિ છે, યોગ માયા છે એમની અંતરંગ શક્તિ છે. તો ભૌતિક પ્રકૃતિ છે એ પણ ભગવાનની એક શક્તિ છે. જે આપણે જોઈએ પરાશક્તિ અપરાશક્તિ, તો આપણે પરાશક્તિ છે જે જીવ શક્તિ છે, જીવાત્મા છે પરાશક્તિ, અને અપરાશક્તિ શું છે, આ ભૌતિક જગત એ અપરાશક્તિ છે. તો ભૌતિક પ્રકૃતિ એ પણ આ ભગવાનની શક્તિઓ છે અને એ ભગવાનની દેખરેખ હેઠળ આ બધું કાર્ય કરે છે. કારણ કે ભગવાનની ઈચ્છા છે, ભગવાન પ્રકૃતિની એક નજર જોઈએ છે અને પ્રકૃતિ કામે લાગી જાય છે. જેમ મેં કીધું, આ ઘરમાં હસબન્ડ હોય અને કોઈક મહેમાન આવે તો એ વાઈફને ખાલી એક નજર જોઈએ છે અને વાઈફ તરત કિચનમાં જાય છે બધું રસોઈ કરવા માટે કે કંઈક મહેમાનને ખવડાવવા માટે, નાસ્તો કરી દેવા માટે. તો એવી રીતે ભગવાન એક નજર પ્રકૃતિને જોઈ છે અને પ્રકૃતિ બધું કામે લાગી જાય છે, બધું ક્રિએટ કરે છે. અને પછી કહે છે કે એને સર્વ ચર તથા અચર જીવનું ઉત્પન્ન કરે છે. ચર એટલે જે ચાલતું હોય છે, જે મનુષ્ય છે, પશુ છે, પક્ષી છે, બધા ચાલતા હોય છે, પાણીમાં જે જીવ હોય છે, માછલી હોય છે, બધું. અને અચર શું છે, તો જે વૃક્ષ છે, પ્લાન્ટ્સ હોય છે, ફ્લાવર્સ હોય છે, આ બધા અચર છે, એ ચાલી નથી શકતા. તો એ પણ બધા જીવ જ છે, તેનું ઉત્પન્ન કરે છે અને તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થાય છે. તો એના રૂલ, કારણ કે પ્રકૃતિનો જે નિયમ છે તો એનું કોઈ તોડી નહીં શકે. આપણે કેટલાય ખરાબ કામ કરશું તો આપણે જેલમાંથી બધા છૂટી જશે, જેલ આપણને સજા નહીં આપે. આજકાલ તો ઘણા એવા મુજરિમો છે જે છૂટી જાય છે, રેપિસ્ટ, એક્સિડન્ટ હોય છે. પણ જે કર્મનો નિયમ હશે, જે પ્રકૃતિનો નિયમ છે, એને કોઈ ઉલ્લંઘન નહીં કરી શકે. એને પછી ભોગવવું જ પડશે, દુઃખ ભોગવવું પડશે. નેક્સ્ટ જન્મ એવું એને યોનિમાં જવું જ પડશે ને એવું દુઃખ ભોગવવું જ પડશે. યસ, કોઈ નોન તો કંઈક કેવું છે. હરે કૃષ્ણ. ઓકે, ભગવાન તો એમની વાંસળી વગાડે છે ગોલોક વૃંદાવનમાં, પણ એમની એનર્જીસથી બધું આ બધું થઈ રહ્યું છે વારંવાર. પ્રકૃતિનો જે નિયમ છે એ ચાલતો જ રહેશે, બધું સર્જન થશે અને પાછું વિનાશ પણ થાય છે. પછી શું કૃષ્ણ માનવ સ્વરૂપમાં આવે છે તો ત્યારે માયાના પ્રભાવમાં આવે છે. જ્યારે રામ ભગવાન તરીકે આવે છે, કૃષ્ણ ભગવાન તરીકે આવે છે, તો શું એમને
માયાના પ્રભાવમાં આવે છે. હરે કૃષ્ણ. યસ, અનમ્યુટ કરીને બોલી શકો છો આન્સર, યા ચેટ બોક્સમાં હરે લખી. યસ, હરે કૃષ્ણ. ના માતાજી, ભગવાન જયારે માનવ સ્વરૂપમાં આવે છે ત્યારે માયાના પ્રભાવ હેઠળ નથી હોતા. ખાલી ભગવાન લીલા દ્વારા આપણને સમજાવે છે, પણ ભગવાન તો માયાની મુક્ત જ હોય છે. હરી બોલ. યસ, થેન્ક યુ માતાજી. હરી બોલ. યસ, તો ભગવાન માયાના પ્રકોપમાં નથી આવતા. ભગવાનને કોઈ કર્મના બંધન નથી લાગતા, કે પાપ કર્મ નથી લાગતા, કે પુણ્ય કર્મ નથી લાગતા. બધા કહે છે કે ભગવાનને શ્રાપ લાગ્યો તો, ગાંધારીએ શ્રાપ આપ્યો તો, રામ ભગવાનને શ્રાપ લાગ્યો તો, પણ ના, ભગવાનને શ્રાપ નથી લાગતો. એ લીલા કરે છે, એ આપણા માટે સમજાવે છે કે કઈ રીતે ધરતી આપણે કર્મ કરવાનું છે. એના માટે આપણે એક એક્ઝામ્પલ સેટ કરવા આવે છે. એ તો એના ભક્તો માટે આવે છે. તો જયારે ભગવાન કૃષ્ણ આવે છે, બધા અસુરોનો વધ કરે છે, અને મામા કંસનો વધ કરે છે, એનો મતલબ એ નથી કે એમને પાપ લાગ્યા છે, નહીં. તો એ તો ભગવાન છે, એ બધી લીલા કરે છે. અને જે ભગવાનના હાથે મરે છે એ પણ અમર થઈ, એટલે એ પણ મુક્ત થઈ જાય છે. નોટ અમર, પણ મુક્ત થઈ જાય છે. તો અહીંયા હવે કહે છે ભગવાન 9.11 અવજાનંતી મામૂઢા માનુષિમ તનુમાશ્રિતમ પરમ ભાવમ જાનંતો મમ ભૂત મહેશ્વરમ. યસ, મુક્તિ માતાજી અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હું જ્યારે મનુષ્ય રૂપે અવતારું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. તેઓ સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિ જાણતા નથી. હરે કૃષ્ણ માતાજી. યસ, તો ભગવાન અહીંયા શું કહે છે? માનુષિમ તનુમાશ્રિતમ અવજાનંત મા મૂઢ. મૂઢ એટલે બેવકૂફ, મૂર્ખ. તો અહીંયા ભગવાન શું કહે છે કે એવા મૂર્ખ લોકો છે જે ભગવાન મનુષ્ય રૂપે અવતારું છું. તો ભગવાન કે જ્યારે હું મનુષ્ય રૂપે અવતારું છું તો મૂર્ખ લોકો શું સમજે છે કે એ ઉપહાસ કરે છે. એ લોકો બિલીવ નથી કરતા કે આ ભગવાન છે. એ લોકો સમજતા નથી કે આ સર્વોપરી સ્વામી તરીકે એમનો આ દિવ્ય નેચર છે, આ દિવ્ય પ્રકૃતિ છે એમની. એ જાણતા નથી. જેમ દુર્યોધન જ્યારે ભગવાન ગયા હતા શાંતિનો પ્રસ્તાવ રાખવા માટે મહાભારતના ટાઈમે, કે એમને યુદ્ધ નહોતું કરવું, કે યુદ્ધ નથી કરવું, આપણે તમે ખાલી 5 ગામડા આપી દો, 5 પાંડવોને એક ગામ આપી દો, તો એ લોકો એમાં પણ ખુશ રહેશે. તો દુર્યોધન શું કહે છે કે હું 100 જેટલી પણ જમીન નહીં આપું. અને ત્યારે ભગવાન એનો જે વિશ્વરૂપ છે, મિની વર્ઝન, એક વિશ્વરૂપનું દર્શન દેખાડે છે, મિની વર્ઝન દેખાડે છે. મેઇન વર્ઝન આપણે 11 ચેપ્ટરમાં જોશું, 11મા અધ્યાયમાં. તો એ મિની વર્ઝન દેખાડે છે. તો પણ દુર્યોધન શું કહે છે? આ તો માયાવી છે, આ તો જાદુગર છે, માયાવી છે, કઈ પણ ટેક્ટિક્સ કરે છે. તો એ લોકો સમજી જ નથી શકતા કે આ ભગવાન છે, એમની દિવ્ય પ્રકૃતિ છે. તો અહીંયા ભગવાન એની શું કહે છે કે મૂઠા લોકો છે, કે એ લોકોને લાગે છે જયારે હું મનુષ્ય રૂપમાં આવું છું તો હું મનુષ્ય છું. બધા કહે છે ને કે કૃષ્ણ ભગવાન જનની માતા જન્મ લીધો તો, દેવકીના માતાના ગર્ભમાં આવીને જન્મ લીધો તો એમની મૃત્યુ પણ થાય છે. પણ એ અપરાધ કહેવાય છે. કારણ કે ભગવાને તો કીધું સજામ્યહમ ધર્મ સંસ્થાપનાથાય સંભવામી યુગે યુગે, કે હું હર યુગમાં હું અવતરું છું. અને સૃજામ્યહમ, કે હું આવું છું, હું અજન્મ છું, અવિનાશી છું. એટલે ભગવાન કોઈ દિવસ જન્મ થતો નથી, નહીં અવિનાશી છે, એમનો કોઈ દિવસ નાશ નથી થતો. તો જયારે આપણે આવી રીતે ભગવદ ગીતા સાંભળે છે, સમજીએ છીએ, ત્યારે આપણને ખબર પડે છે કે ભગવાન શું છે, એમની લીલા શું છે, એમની શક્તિઓ શું છે. તો અહીંયા કહે છે કે તે સર્વોપરી સ્વામી કોણ છે? ભગવાન છે. સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. પછી મોઘાશા મોઘ કર્માણો મોઘ જ્ઞાન વિચેતસ રાક્ષસી માસુરી ચૈવ પ્રકૃતિમ મોહિનીમ શ્રુતા. યસ, નૈના માતાજી, તમારો હેન્ડ રેઝ હતો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જે લોકો આવી જ રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુર તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાયા છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટે આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંઘર્ષ એ બધા જ વ્યર્થ થઈ જાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. મતલબ અહીંયા ભગવાન શું કહે છે કે જે આવા મનુષ્યો હોય છે, જે મૂઢ, ભગવાને કીધું મૂઢ માનુષિમ તનુમાશ્રિતમ, તો એ મૂર્ખ લોકો કોણ હોય છે? જે મોહગ્રસ્ત હોય છે, જે મોહ માયામાં એકદમ એન્ટાંગલ્ડ હોય છે. તો એ આસુરી હોય છે, જે આસુરી ભગવાનને માનતા નથી. ભગવાન કાંઈ છે નહીં. આજકાલના લોકો પણ જે નાસ્તિક લોકો હોય છે, ભગવાન કાંઈ છે નહીં, ભગવાન જેવું કાંઈ નથી, બે ગ્રહ અથડાણા એટલે આ ક્રિએશન થઈ ગયું, એટલે કાંઈક આવી રીતે બિગ બેંગ થિયરી થઈ એટલે આ ગ્રહ થયા છે. ડાર્વિન્સનું જે ઇવોલ્યુશન છે, કે માછલીમાંથી પછી આવી રીતે આવીને પછી ગોરિલામાંથી મનુષ્ય આવ્યા છે, એવી રીતે સમજીએ છે. તો એ બધા મોહગ્રસ્ત છે. માયાના લીધે જેનું જ્ઞાન આખું દૂષિત થઈ ગયું છે. એ લોકો એક્સેપ્ટ જ નથી કરી શકતા કે ભગવાન છે. ઈર્ષા હોય છે, કામ વાસના એટલી બધી ભરેલી હોય છે, કામ, ક્રોધ, લોભ, મોહ. રાવણ આટલો જ્ઞાની હતો. રાવણ તો આપણા કરતા આટલા જ્ઞાની હતો, સૌથી મોટો જ્ઞાની હતો. એ તો શિવજીનો પરમ ભક્ત હતો. એમ તો બધી સંગીતનું બધું એને ખબર હતું, એટલું નોલેજ હતું એને.
બધા સુરોનું બધું નોલેજ હતું એને, પણ એ મોહમાં હતો કે હું જ એક સ્વામી છું, હું જ બધું કરી શકું છું, હું ગ્રેટ છું, બધા મારી જ ભક્તિ કરી પૂજા કરે, એટલે પોતાને એ મહાન સમજે છે. તો એવા મોહગ્રસ્ત લોકોનું પછી જેટલા પણ એ લોકો કામ કરે, કરંટ પણ દાનવીર હતો, એટલું દાન કર્યું છે ને, પણ એ મોહમાં હતો, એ અધર્મના સાઈડમાં હતો. તો એ લોકોના પછી જે પ્રયત્નો હોય છે, સકામ કર્મના પ્રયત્નો હોય, કે દાન કરે, કે યજ્ઞ કરે, કે તપ કરે, જેને પણ રાવણે પણ તપસ્યા કરી હતી, હિરણ્યકશિપુએ તપસ્યા કરી હતી 33,000 વર્ષ સુધી પગના 2 અંગૂઠા ઉપર આપણે ઉભા રહી શકવાના, જે 1 સેકન્ડ ઉભા નહીં રહી શકે, આપણને આવડશે જ નહીં ઉભા રહેતા. તો પણ હિરણ્યકશિપુ પણ એટલો શક્તિશાળી હતો કે 33,000 રીતે તપસ્યા કરી. પણ શું ફાયદો થયો? અગર ભગવાનના શરણે જ નહીં આવો, ભગવાનને માનશો જ નહીં, ભગવાનને એક્સેપ્ટ જ નહીં કરો, ભક્તિ જ નહીં કરો, તો એ બધું વ્યર્થ છે. એનો મતલબ અહીંયા છે કે તે સકામ કર્મોને તેમનું જે જ્ઞાન સંવર્ધન છે એ બધું એ બધા જ વ્યર્થ છે. એમાંથી પછી મુક્તિ નથી. મને એમ લાગે છે કે મુક્તિ થઈ હશે. રાવણને તો એક દાદરા બનાવવા હતા પૃથ્વીથી સ્વર્ગ સુધીના, કે આ બધા કર્મ છોડો, તમે સીધા દાદરાથી સ્વર્ગ પહોંચી શકશો. એને તો દાદરા પણ બનાવતા, પણ એ બનાવી શક્યો ના. યા મોહગ્રસ્ત હોય કે આપણે પણ સ્વર્ગ જવાની પણ આપણી લાયકાત હોવી જોઈએ, એવી રીતે જ આપણે સ્વર્ગ નથી પહોંચી શકવાના. અત્યારના બધા મૂન ને માર્સ ને એવું બધું પ્રયાસ તો કરે છે, પણ તમે ત્યાં રહી નહીં શકો, કારણ કે લાયકાત જ નથી, એ ક્વોલિફિકેશન જ નથી. જ્યાં સુધી ક્વોલિફિકેશન નહીં મળે, આપણે એવા પુણ્ય કામ નહીં કરે, ભક્તિ નહીં કરે, તો આપણને એવા ગ્રહમાં પણ જવાનું, પ્રવેશ કરવાનું મળશે નહીં. ત્યાં પણ છે, આપણને નહીં દેખાય, કારણ કે આપણી ઇન્દ્રિયો એટલી નથી, આપણી પૃથ્વી જેટલી સીમિત ઇન્દ્રિયો છે. ત્યાં પણ લોકો છે, પણ એ આપણને નહીં દેખાય કેવી રીતે રહી છે. પછી અહીંયા આ જે કથા છે, તો આ કોણ છે? આ ચિત્રમાં તમને કોણ દેખાય છે? આ શું લીલા છે? આપણે એક મોહગ્રસ્ત હતો. શિશુપાલ છે માતાજી. હરી બોલ. યસ. શું કથા છે? કોઈ શિશુપાલ. એટલે યુદ્ધ, એટલે જયારે યુધિષ્ઠિરનું જયારે રાજ્યાભિષેક થાય છે ને, ત્યારે બધા રાજાઓ આવે છે, અને ત્યારે કંઈક યુધિષ્ઠિર પહેલા શ્રી કૃષ્ણ ભગવાન થકી એમ કે રાજ્યાભિષેક કરવાનું કે છે. ત્યારે છે ને શિશુપાલ છે ને એમને ગાળો દે છે, એમ કે તું તો આવો છે, તું રણછોડ છે, પછી તું કે છે આટલી બધી રાણીઓને લઈને ફરે છે, આમ છે તેમ છે, બધી ગાળો દે છે. એટલે ભગવાન કે છે કે તારા 100 પૂરા થશે ને, એટલે તું 100 વાર આવું બોલીશ ને, તો તારું પાપ, એટલે તારું એ થશે, વિનાશ કરી દેશે. એટલે હવે 99 થાય તું રોકાઈ જાય, નહીં તો હું તારો વિનાશ કરી દઈશ. એમ કે એમની માતાને એમણે વચન આપ્યું હોય છે કે 100 શબ્દો નહીં બોલે ને મારા માટે ખરાબ, ત્યાં સુધી હું એનું વધ નહીં કરું એમ. પણ એને 100 છે ને પૂરું કરી જ દે છે એમ. અને પછી ભગવાન છે ને એમનું સુદર્શન ચક્રથી એનું ધડ અને એનું માથું અલગ કરી દે છે. અને આ છે ને માતાજી, એ ભગવાનના દ્વારપાલ હોય છે, કઈક એવું કઈક હોય છે માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરી બોલ. તમે આગળ પણ કીધું કે દ્વારપાલ હોય છે. યસ, થેન્ક યુ માતાજી, બહુ સરસ કીધું. યસ, તો આ શિશુપાલ હોય છે, તો ઈર્ષામાં હોય છે, અને કૃષ્ણથી બહુ ઈર્ષા હોય છે. કેમ ઈર્ષા હોય છે? કારણ કે કૃષ્ણ ભગવાન રૂકમણીજીનો કિડનેપ કરીને ગયા હતા એનું લગ્ન કરવા માટે. તો રૂકમણીના એકચ્યુઅલી લગ્ન શિશુપાલ સાથે નક્કી થયા હોય છે. રૂકમી જે એના ભાઈ હોય છે રૂકમણીના, એને નક્કી કરીને કે શિશુપાલ સાથે તારા લગ્ન થશે, પણ રૂકમણીને તો કૃષ્ણ ભગવાન સાથે પ્રેમ હતો. તો એ તો ચિઠ્ઠી લખે છે કે તમે આવો ને મને બચાવો ને મને મારા સાથે લગ્ન કરો, મને શિશુપાલ સાથે લગ્ન નથી કરવા, મેં તો તમને જ વર માંગ્યો છે. તો તારે કિડનેપ કરે તો શિશુપાલને બહુ ગુસ્સો આવે છે અને ઈર્ષા થાય છે. તો એ ઈર્ષા જયારે કેરી કરે છે, તો એમની માતાને ખબર છે કે કૃષ્ણ ભગવાન હવે મૂકશે નહીં ને, તો એ કહે છે કે તમે આને કઈ કરતા નહીં. તો કૃષ્ણ ભગવાન એને આશ્વાસન આપે છે. માતાજી કીધું કે 99 વાર જે પણ બોલશે મારા માટે ઠીક છે, પણ જો 100 વાર બોલી ગયો તો પછી એનું વધ થઈ જશે. અને આવી રીતે જયારે રાજ્યાભિષેક થવાનું હોય છે, યુધિષ્ઠિર મહારાજનો, તો ચીફ ગેસ્ટ તરીકે કૃષ્ણ ભગવાનને રાખે છે બધા. તો આને બહુ ગુસ્સો આવે છે અને એટલે એ બોલતો જાય છે, અને જયારે 100 વાર બોલે છે તો તરત સુદર્શન છૂટે છે અને એનું ગળું કાપી લે છે. તો એટલે આ બધા મોહગ્રસ્ત હોય છે કે ભગવાનને માની જ ના શકે, એક્સેપ્ટ જ ના કરે. ઈર્ષાળુ હોય છે. એટલે ભગવાન સૌથી પહેલા શ્લોકમાં શું કે અનસૂયવે, કે તું મારી ઈર્ષા નથી કરતો એટલે હું તને આ જ્ઞાન આપું છું. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભગવદ્ ગીતા, બધાના ઘરે ભગવદ્ ગીતા હશે, પણ એ ભગવદ્ ગીતાનું જે નોલેજ છે બધા લઈ નહીં શકે, એક્સેપ્ટ નહીં કરી શકે, ફોલો નહીં કરી શકે, ભક્તિ નહીં કરી શકે. આપણે જે હરે કૃષ્ણ મહામંત્ર છે, કેટલા જણ છે જે 16 માળા કરે છે રોજની, તો એ ભગવાનની કૃપા હશે તો જ આપણે કરી શકીએ. ભગવાનની કૃપા છે તો જ આપણે ભગવદ્ ગીતા ત્યાં આપણે સાંભળી શકે છે. મારી તો લાયકાત નથી ભગવદ્ ગીતા બોલવાની, પણ એટલીસ્ટ જે પણ નોલેજ મેં લીધું છે એટલું ટ્રાય કરું છું દેવાની. તો એ ભગવાનની કૃપા હશે, ગુરુની કૃપા હશે તો જ આપણે કરી શકવાના છે. પછી 9.13 મહાત્માનસ્તુ માં પાર્થ દૈવીમ પ્રકૃતિમાં આશ્રિતાઃ ભજન્ત્યનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ. યસ.
જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે પાર્થ, મોહગ્રસ્ત થઈ નહીં થયેલા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે મોહગ્રસ્ત નથી, તો એ શું થાય છે એમનું? તો એ મહાત્મા લોકો કહેવાય છે જે મોહગ્રસ્ત નથી, જે મોહ માયામાં નથી, જે ભગવાનને માને છે, એક્સેપ્ટ કરે છે, ભગવાનની ભક્તિ કરે છે, શુદ્ધ ભાવથી ભક્તિ કરે છે, શ્રદ્ધા રાખે છે ભગવાન ઉપર. તો એ લોકોને જે એમની ભગવાનની દૈવી પ્રકૃતિ છે એ એમની રક્ષણ કરે છે. અને પછી અહીંયા ભગવાન કહે છે કે તે સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં મગ્ન હોય છે. પછી જે પણ કઠણાઈ આવે એ લોકો ભક્તિ છોડશે નહીં. હરિદાસ ઠાકોર માયા પણ આવી ગઈ સામે, પણ એમની ભક્તિ છૂટી નહીં, માળા ચાલતી જ રહી છે. પ્રભુપાદ સામે કેટલા ચેલેન્જીસ આવ્યા હતા, 2 હાર્ટ એટેક તો આવ્યા હતા, પ્લસ યુએસ જઈને લોકો એમને કેટલા સ્ટ્રગલ્સ કર્યા છે. રેવામાં એમના ઠેકાણા નહોતા. એ તમે જયારે લીલામૃત, શીલા પ્રભુપાદ લીલામૃત વાંચો, એમની એક એક લાઈફ સ્ટોરી તમે જોશો, એક બુક પ્રિન્ટ કરવા માટે કેટલા એમને કષ્ટ ઉપાડ્યા છે. ત્યાં એક મંદિરના બાંધકામ માટે એમને કેટલું કષ્ટ ઉપાડ્યું છે, એક સોસાયટી બનાવવા માટે. એમને તો કોઈ સાથ નહોતો, કોઈ સપોર્ટ જ નહોતો ઇન્ડિયાથી, એમના સાધુ સંઘથી પણ. તો એમને 10 વર્ષમાં આટલું બધું ચેન્જીસ આવ્યા, આપણી માટે આટલું બધું બુક્સ લખી ગયા છે. અત્યારના એમના કેટલા ફોલોઅર્સ છે, કેટલા બધા સંસ્થાઓ છે. હરેક કન્ટ્રીમાં મંગલ આરતી થાય છે. ઇસ્કોનના ટેમ્પલ્સ છે, નાના નાના ઘરમાં પણ હશે તો પણ હરેક કન્ટ્રીમાં એક જગ્યા એવી હશે જ્યાં હરે કૃષ્ણનો મહામંત્ર બોલાય છે, મંગલ આરતી થાય છે. તો એ પાવર છે એ બધા એમાં એમની એક દૈવી પ્રકૃતિ જે છે એમની રક્ષણ કરે છે એવા ભક્તોની. અને પછી ભગવાન કહે છે કે હંમેશા નિમગ્ન હોય છે, ને કારણ કે તેઓ મને આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. કારણ કે ભગવાનની ભક્તિને જાણે છે, ભગવાનના પાવરને જાણે છે, સમજી શકે છે કે ભગવાન છે, અને એકદમ ભક્તિમાં નિમગ્ન હોય છે. અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં પણ એક સરસ કથા છે માધવેન્દ્રપુરીની. તો માધવેન્દ્રપુરી કોણ છે? તો માધવેન્દ્રપુરી આપણા જે બ્રહ્મમાં અથવા ગૌડીય વૈષ્ણવમાં જે પરંપરામાં 20th નંબરમાં, 20મા નંબરમાં આવે છે માધવેન્દ્રપુરી. 21માં આવે છે ઈશ્વરપુરી, અને પછી 22 નંબરમાં આવે છે ચૈતન્ય મહાપ્રભુ. તો માધવેન્દ્રપુરી જયારે વૃંદાવનમાં ભગવાનનું નામ જાપ કરતા હોય છે, તો એમને એક અજચક કરીને વ્રત રાખ્યું છે. અજચક વ્રત એટલે કે માંગીને નહીં ખાય, જે કોઈ આપી જશે ભિક્ષા તો એ ગ્રહણ કરશે, પ્રસાદ ગ્રહણ કરશે. નહીતર તો પછી એ દિવસે ઉપવાસ, અગર જે દિવસે પણ ના મળ્યું એ દિવસે ઉપવાસ કરી લેશે. તો એવી રીતે 2-3 દિવસ વયા જાય છે, એમને કાંઈ ખાધું પીધું નથી, કારણ કે કોઈ આપ્યું નહીં હોય, ભિક્ષા નહીં મળી હોય. તો ત્યારે એક આવી રીતે ગ્વાલો આવે છે અને એમને ખીરનું માટલું લઈ આવે છે, તે પાત્રા લઈ આવે છે, અને કહે છે કે આપણા વ્રજમાં તો કોઈ આવી રીતે મહાત્માઓ આવી રીતે જે સંત હોય છે કોઈ ભૂકા નથી રહેતા, તમે તો 3 દિવસથી ખાધું નથી, આ લો તમે ખીર ખાઓ. અને એ ભાગી જાય છે ગ્વાલો, અને માધવેન્દ્રપુરી ખીર ગ્રહણ કરીને પછી સુઈ જાય છે, એમને ઊંઘ આવે છે. તો હરે કૃષ્ણ. યસ યસ માતાજી. હરે કૃષ્ણ. ખીર નહીં, દૂધ. અચ્છા, તમે ખીર સાંભળ્યું છે માતાજી. ઓકે. ખીર પછી હોય છે માતાજી. હા, ખીર પછી હોય છે. પછી હોય છે. ઓકે, મેં પેલા ખીર સાંભળ્યું છે અહીંયા પણ. ઓકે ઓકે, ખીર નહીં તો દૂધ. થેન્ક યુ માતાજી કરેક્શન માટે. તો આવી રીતે દૂધનો પાત્રો આપતા હશે. યસ, આપ્યો છે. તો એ ગ્રહણ કરે છે ને સુઈ જાય છે, અને પછી એ જ ગ્વાલો જે છે એમના સપનામાં આવે છે કે હું અહીંયા જમીનમાં ગળાયેલો છું, તો મને બારે કાઢ. અને ત્યારે માધવેન્દ્રપુરી ઉઠે છે અને બધાને ગામવાળા વાસીને બોલાવે છે. અને આ 500 વર્ષ પેલા એનાથી પણ પેલા નહીં હશે મે બી કથા, કારણ કે ચૈતન્ય મહાપ્રભુ 500 વર્ષ પેલા આવ્યા છે, તો માધવેન્દ્રપુરી તો એમના પેલા આવ્યા છે. તો એ બધા ગામવાળાઓને બોલાવે છે અને કહે છે કે અહીંયા તમે ખોદકામ કરો. તો ત્યારે તો બધા સંતોની વાત માનતા હતા. અત્યારે આપણે કોઈ કહેવા જાય કે મને સપનામાં ભગવાન આવ્યા જા કરો, કોઈ માનશે જ નહીં. એટલી એવી નાસ્તિક પ્રવૃત્તિ છે આપણી. તો બધું ખોદકામ કરે છે, અને ત્યાંથી એક વિગ્રહ નીકળે છે. અને પછી ગોપાલની જે વિગ્રહ છે એ ભગવાન ગોવર્ધન ઉપર રાખે છે અને પૂજા કરે છે. અને પછી પાછા સુઈ જાય છે, અને ત્યારે એ જ વિગ્રહ જે છે એ પાછા એમના સપનામાં આવે છે અને કહે છે કે મને હવે ગરમી થાય છે, જ્યાં તો મલાઈ ચંદન લઈ આવો, મને મલાઈ ચંદનનો લેપ લગાડ. હવે મલાઈ ચંદન એટલે શું? એ એકચ્યુઅલ અત્યારનો એ મલેશિયા કહેવાય છે. તો એ મલાઈ ચંદન માટે જાય છે. તો એ નીકળે, ને ઓરિસ્સામાં પણ છે, જગન્નાથપુરીમાં પણ મળે છે. તો એ નીકળી પડે છે વૃંદાવનથી જગન્નાથપુરી ચાલતા ચાલતા. તો ત્યાં પણ હજી એક લીલા થાય છે, ક્ષીરચોર ગોપીનાથની લીલા થાય છે. તો એ જયારે રેમુણા કરીને ગામ છે ત્યાં પહોંચે છે, અને રેમુણા ગામમાં ગોપીનાથની એક મંદિર હોય છે, તો ત્યાં અહીં જાય છે, દર્શન કરે છે. ત્યાં પણ જસ્ટ ભોગ લગાડવાના હોય છે ખીરની.
તો એ ખીરની જ્યારે ભોગ લગાડતા હોય છે તો એમના મનમાં આવે છે કે આ ખીર મને અગર ચાખવા મળી જાય તો હું મારા ગોપાલ માટે બનાવું અને એને ભોગ ધરાવું. અને તરત ત્યારે એમને એક રિયલાઇઝેશન થાય છે કે મેં કેવી રીતે ચાખવાની પણ માંગ કરી, એટલે ભૌતિક ઈચ્છા કેવી રીતે મારી જાગૃત થઈ ગઈ, ભગવાનને હજી ભોગ નથી ધરાણું ને મેં નજર રાખી, એમ કરીને એમને બહુ દુઃખ થાય છે ને એ વયા જાય છે અને માર્કેટ પ્લેસમાં બેસીને એકદમ રોય છે, એકદમ એમને દુઃખ થાય છે, અફસોસ થાય છે કે મેં કેમ આવી રીતે ભોગ ધરાવ્યા પેલા જ ભગવાનના ખીરને નજર મારી, ચાખવાની મેં ઈચ્છા રાખી. અને પછી ઓલા પૂજારી તો બધું ભોગ ધરાવીને તો જાય છે, સુઈ જાય છે અને એના સપનામાં એ ગોપીનાથ આવે છે, રીંગણા ગામના જે પંડિત હોય છે મંદિરના. તો એ ગોપીનાથ કહે છે કે મારો એક ભક્ત છે માધવેન્દ્રપુરી કરીને, જ્યાં એની માટે ખીર લઈ જા, મેં ખીર અહીંયા મારા વસ્ત્રના પાછળ છુપાડી રહી છે, મારા ધોતીના પાછળ મેં છુપાડીને રાખી છે એના માટે. અને ઓલો પંડિત તો એકદમ શોખ થઈ જાય છે કે હે ભગવાન તો કોઈ દિવસ મારા સપનામાં આવ્યા નથી ને આ સપનામાં આવ્યો, તો તરત જાય છે અને મંદિર ખોલે છે અને જોઈ છે તો હા ભગવાને આખી ખીરનું પાત્ર જે માધવેન્દ્રપુરી ઈચ્છા રાખી હતી કે મને ચાખવી છે એ એકચ્યુઅલી ભગવાને છુપાડીને રાખી હતી. અને પછી લઈ જાય છે અને હા માર્કેટમાં જાય છે અને જોરથી બોલાવે છે, માધવેન્દ્રપુરી કોણ છે, માધવેન્દ્રપુરી કોણ છે. તો માધવેન્દ્રપુરી એકદમ શોખ થઈ જાય છે, મને તો આ ગામમાં કોઈ જાણતું નથી, હું તો પહેલી વાર આવ્યો છું. તો એ કહે છે હું છું, કેમ? તો એ કહે છે તમે તો ભગવાનના બહુ મોટા ભક્ત લાગો છો, કારણ કે ભગવાન મારા સપનામાં આવ્યા કે તમારી માટે ખીર આપી ગયા છે, તમારી માટે ખીર આખી ચોરી રાખી હતી. એટલે ત્યાર પછી વિગ્રહનું નામ છે ક્ષીરચોર ગોપીનાથ રાખે છે. એના પછી તો માધવેન્દ્રપુરી ખીર ખાય છે અને પછી જે ખીરનો માટલો છે તોડી નાખે છે, એના નાના નાના જે છે ટુકડા એ સંભાળીને રાખે છે, દરેક વાર એ ખાય છે, કારણ કે યાદ રાખવા માટે કે ભગવાન એમના માટે આવી રીતે લીલા કરી હતી. અને એ પછી વયા જાય છે જગન્નાથપુરી, કારણ કે એમને એમને એક સેકન્ડ નથી રહેવું ગામમાં, કારણ કે બધા પછી જાણી કે આ તો શુદ્ધ ભક્ત છે, ભગવાનના ભક્ત છે ને એમ તે મહાત્મા સમજીને બધા પાછળ પડશે, એટલે એ ભાગી જાય છે જગન્નાથપુરી કે મને કોઈ ઓળખે ના, પેલા હું વયો જાઉં. પણ ત્યાં સુધી જગન્નાથ સુધી એમની વાતો પહોંચી જાય છે અને બધા જે મલય ચંદન દેવા માટે જાય છે તો બધા ચંદન એટલું ચંદન ભેગું કરે છે, એટલું બધું ચંદન ભેગું ને કપૂર ભેગું કરે છે લેપ લગાડવા માટે. પછી પાછું ગોપીનાથજી છે, શ્રી ગોપાલ જે છે એમના વિગ્રહ વૃંદાવનમાં, એમને સપનામાં આવે છે, કહે છે કે હવે તું જે આ તને જે ચંદન મળ્યું છે, જે કપૂર મળ્યું છે, એનું તું લેપ આ ગોપીનાથને જ લગાડી દે, અને જો એને ઠંડક મળશે એનો મતલબ મને ઠંડક મળશે. અને એ પાછા રીમુણા ગામમાં જાય છે અને એ ચંદનનો લેપ લગાડે છે. તો આવા શુદ્ધ ભક્તો જે હોય છે એને ભગવાન આવા દર્શન આપે છે. તો હવે કોઈને યાદ છે કે કયા વિગ્રહ મળે છે માધવેન્દ્રપુરીને? હરે કૃષ્ણ માતાજી. રાજસ્થાનમાં શ્રીનાથજી. યસ, હરી બોલ. તો વૃંદાવનમાં જે વિગ્રહ નીકળે છે ગોપાલના, અહીં એકચ્યુઅલી શ્રીનાથજીનો જે વિગ્રહ છે ત્યાંના રાજસ્થાનમાં એ હોય છે. તો તમે પણ જયારે વૃંદાવન જાઓ તો જે ગોસ્વામીના જે બધા મંદિરો છે તો એમાં જે પણ વિગ્રહ છે એ બધા આવી રીતે પ્રકટ થયા છે. એ કોઈ સાધારણ આવી રીતે વિગ્રહ નથી, પણ એ બધામાં એ ભગવાનની એનર્જી છે, ભગવાન પોતે સ્વયં છે, સાક્ષાત છે બધા વિગ્રહમાં. તો અહીંયા છે. હવે મહામાયા અને યોગ માયાના વચ્ચે શું ડિફરન્સ છે? યસ, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો યા ચાટ બોક્સમાં લખજો. મયુરી માતાજી. યસ, મયુરી માતાજી, હરે કૃષ્ણ. મહામાયા અને યોગ માયા વચ્ચે શું તફાવત? મહામાયા છે ભૌતિક સાથે આપણને જોડાવે છે અને જ્યારે યોગ માયા છે આપણને ભગવાન સાથે જોડાવે છે. ઓકે, હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ માતાજી. હરે યસ, બીજા કોઈ? જય શ્રી માતાજી, તમારો હાથ રેઝ છે આન્સર માટે. ઓકે, હરે કૃષ્ણ માતાજી. મારું એમ જ કહેવાનું છે. હરી બોલ. થેન્ક યુ માતાજી. યસ. તો મહામાયા, આપણે મહામાયામાં છે, જે આપણે જે માતાજી કીધું આપણને બંધનમાં નાખે છે, કર્મના બંધનમાં નાખે છે, જે સત્વ ગુણ, રજો ગુણ, તમો ગુણ, આ માયાના 3 જે ગુણો છે. તો આપણે મહામાયામાં છે એટલે આપણે ભગવાનને જાણી શકતા નથી. યોગ માયા શું છે? તો ભગવાનની અંતરંગ શક્તિ છે અને ભગવાન યોગ માયાથી ઢાકેલા છે. અત્યારના આપણને ભગવાન દેખાતા નથી, કારણ કે આપણી ભૌતિક ઇન્દ્રિયો છે. અને જે ભક્તો છે, શુદ્ધ ભક્તો હોય છે, એ યોગ માયામાં હોય છે. જે ભક્તિ કરે છે, અર્જુન જે છે યોગ માયામાં છે, દેવકી માતા છે, કુંતી મહારાણી છે, બધી ગોપીઓ છે, એ બધી યોગ માયામાં છે, યશોદા મૈયા છે, એ લોકો યોગ માયામાં છે. એ લોકો જાણતા નથી કે આ ભગવાન છે, તો પણ એ રીતે લીલા કરે છે. યશોદા મૈયા છડી લઈને ભાગે છે, એમને દામોદર લીલામાં આપણે જોઈએ છે કે જે દામ છે, જે રસ્સી છે, એનાથી એમને બાંધે છે. તો કોઈ ભગવાનને બાંધી શકવાના છે ને, એ પણ આ બધી લીલાઓ છે અને યોગ માયામાં છે. તો એ યોગ માયા છે, ભગવાન યોગ માયામાં છે, આપણે મહામાયામાં છે.
પછી અહીંયા શું છે? યસ, ઓકે, 9.13 થઈ ગયું ને, 9.15. તો સતતમ કીર્તયન્તો મામ યતંતશ્ચ દૃઢવ્રતાઃ નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્ત ઉપાસતે. યસ, મયુરી માતાજી, અનમ્યુટ કરજો. તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા મને નમસ્કાર કરતા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાન અહીંયા શું કહે છે કે મહાત્માઓ શું કરે છે? તો સતતન કીર્તયંતોમાં, કે હંમેશા સતતન ભગવાનનું કીર્તન કરે છે. હંમેશા ભગવાનનું કીર્તન, નિત્ય કીર્તન કરતા હોય છે, અને દૃઢ નિશ્ચયથી. કોઈ એમને કે ઠંડી લાગી કે તો એમ મૂકી દીધું, આપણે સંકીર્તન ભક્તિ કરવાનું મૂકી દીધું, ગરમી થાય છે કે મૂકી દીધું. પ્રભુવાન તો 2 હાર્ટ એટેક આવે છે, તો બોસ્ટન જાય છે ત્યારે એકદમ આટલી ઠંડી હોય છે, તો પણ એ ધોતીમાં હોય છે. ધોતી મૂકતા નથી, લેધર જેકેટ કે કાંઈ પહેરતા, ખાલી એક એમનો જે શોલ હોય છે અને કાનમાં ખાલી એક કાન ટોપી, એટલું જ હોય છે, તો પણ એમનું કીર્તન ચાલતું હોય છે. તો આવી રીતે સતત કીર્તન કરે છે અને એકદમ પ્રયાસ કરે છે, દૃઢ નિશ્ચયથી સંકલ્પપૂર્વક કરે છે. અને પછી અહીંયા જે મને જ નમસ્તક કરે છે, મને જ નમસ્કાર કરે છે, મારી જ ભક્તિ કરે છે, અને ભક્તિ ભાવમાં નિરંતર ભગવાનની જ ભજે છે. ભજે છે એટલે એમને પૂજા કરે છે. આપણે કહી છે કે દેવી દેવતાઓની ભજી ના શકે, ભગવાનને જ આપણે ભજન કરી શકે છે, એનું મતલબ એ છે. તો જે આપણે વર્શિપ જે કહે છે એ ભગવાનની જ થાય છે, જે ભક્તિની સેવા થાય છે એ ભગવાન માટે જ થાય છે. તો આવા જે ભગવાન શું કહે છે કે આવા મહાત્મા હોય છે જે હંમેશા ભગવાનનું કીર્તન કરતા હોય છે, એમનું ચિંતન કરતા હોય છે, એમના માટે જ કાર્યો કરતા હોય છે, એમની જ ભક્તિ સેવામાં લાગતા હોય છે, એમને જ નમસ્કાર કરે છે. જેમ અહીંયા પ્રભુવાદનો ફોટો છે, આવી રીતે હંમેશા સંકીર્તનમાં અને એકદમ ખુશીથી બધા આનંદિત હોય છે જ્યારે પ્રભુવાદ કીર્તન કરે છે, અને એકદમ ભક્તિ ભાવમાં, ભગવાનની શુદ્ધ ભાવમાં, શુદ્ધ પ્રેમ માટે એ કરે છે. કોઈ બીજો એમને કઈ ઓલું નથી, સ્વાર્થ નથી. આવી રીતે જેમ પ્રભુપાદના બધા શિષ્યો છે, બધા ડિવોટીસ છે, ઇસ્કોનના ડિસાઇપલ્સ છે, કેવી રીતે એકદમ મસ્તમાં આવી રીતે સંકીર્તન કરતા હોય છે, કરતાલ વગાડે છે, મૃદંગ વગાડે છે, એકદમ રાજી ખુશી એ લોકો કીર્તન કરે. સંકીર્તન કોની માટે? ભગવાન કૃષ્ણની કૃપા માટે, ભગવાનની ભક્તિ માટે, એ ભાવમાં. અને 9.16 ભગવાન શું કહે છે? અહમ ક્રતુરહમ યજ્ઞ સ્વદાહમ અહમ ઔષધમ મંત્રોહમ અહમે વાચ્યમ અહમ અગ્નિરહમ હુતમ. યસ, સોરી. હરે કૃષ્ણ. યસ, મુક્તિ માતાજી, અનમ્યુટ કરજો. યા નહીં. હરે કૃષ્ણ માતાજી. પરંતુ તે હું છું જે ધાર્મિક વિધિ છું, હું યજ્ઞ છું, પૂર્વજોને અર્પણ કરું છું, ઉપચાર ઔષધિ છું, અતિ ઇન્દ્રિય જપ છું, હું માખણ અને અગ્નિ અને અર્પણ છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ. તો અહીંયા ભગવાન શું કહે છે કે ધાર્મિક બધા સિદ્ધાંતો જે હોય છે, તે વિધિઓ હોય છે, એ ભગવાન છે. અને યજ્ઞ આપણને ખબર છે, આપણું કલિયુગનો યજ્ઞ શું છે? નામ જપ અને સંકીર્તન. તો યજ્ઞ પણ ભગવાન છે. કોના માટે આપણે યજ્ઞ કરવાનું છે? ભગવાન માટે. અને યજ્ઞ પણ એ ભગવાન જ છે. અને જે આપણે પૂર્વજોને અર્પણ કરે છે, આપણે જે શ્રાદ્ધ વિધિ કરતા હોય છે, પિંડદાન કરતા હોય છે, કોના માટે એકચ્યુઅલી કરતા હોય છે? પૂર્વજોને. તો એકચ્યુઅલી વિષ્ણુને પ્રસન્નતા માટે કરતા હોય છે. એ બધી વિધિઓ પણ એકચ્યુઅલી બધું જ આપણે યજ્ઞ તપસ્યા, દાન, તપ, યજ્ઞ જે કરે છે એ ભગવાન કૃષ્ણ માટે, કારણ કે એ જ છે ભોગતારામ યજ્ઞ તપસ્યા, બધાના ભોગતા, બધાના એન્જોયર ઈ છે. આપણને લાગે છે આપણે ત્યાંના એન્જોય કરી રહ્યા છે, આપણે પોતા માટે યજ્ઞ ને બધા કરતા હોય છે કે કંઈક સારું કામ થઈ જાય, સારા આપણે ઘર થઈ જાય, બેંક બેલેન્સ થઈ જાય, એના માટે આપણે બધા યજ્ઞ દાન તપ કરતા હોય છે. પણ એકચ્યુઅલી બધું ઈ વિષ્ણુ માટે હોવું જોઈએ. અને અહીંયા છે કે જે ઔષધિ નાખે છે એ પણ ભગવાન જ છે, જે મંત્રોના ઉચ્ચારણ કરે છે, શુદ્ધ મંત્રોના ઉચ્ચારણ કરે છે, તો એ અતિન્દ્રિયનો જપ જે છે એ પણ ભગવાન જ છે. જે ટ્રાન્સેન્ડેન્ટલ ઓમ આપણે કહે છે એ પણ ભગવાન છે. અહીંયા જે ઘી આપણે અર્પણ કરે છે યજ્ઞમાં, તો એ ઘી પણ શું છે? એ ભગવાન જ છે. અને જે અગ્નિ છે એ પણ ભગવાન છે. અને જે આપણે સ્વાહા કરે છે શું કહેવાય હવનમાં, પણ એ પણ ભગવાન જ છે. પછી અહીંયા શું કે છે? પિતામહસ્ય જગતો માતા ધાતા પિતામહ વેદ્ય પવિત્ર ઓંકાર રક્ષામ યજુરેવ ચ. યસ, નૈના માતાજી, તમારો હેન્ડ રેઝ હતો. નૈના માતાજી, અનમ્યુટ કરજો. ઓકે. હરે કૃષ્ણ માતાજી. હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધ કરતા છું. હું ઓમકાર છું. હું ઋગ્વેદ છું, સામવેદ છું તથા હું યજુર્વેદ છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, ભગવાન કહે છે કે હું પિતામહ છું.
સોરી બ્રહ્માંડનો પિતા છું, કારણ કે આપણે બધું જે બ્રહ્માંડ આવ્યું છે ક્યાંથી આવ્યું છે? મહાવિષ્ણુમાંથી આવ્યું છે. ગર્ભોદક્ષ વિષ્ણુમાંથી, નાભીમાંથી આવે છે બ્રહ્માજીનો જે કમલનો ફૂલ, એમાં બ્રહ્માજી છે અને બધા ગ્રહો આવે છે. તો એકચ્યુઅલી પિતા કોણ છે બ્રહ્માજીના? એ વિષ્ણુ ભગવાન છે. અને પિતા મહા, તો આપણે બ્રહ્માજીમાંથી આવ્યા છે, તો બ્રહ્માજીના પિતા અગર વિષ્ણુ છે તો એ આપણા પિતા મહા થઈ જાય. તો એ પિતા મહા પણ છે અને માતા પણ છે, અને બધું કરતા ધરતા પણ છે. બધું આધાર ક્યાં છે? ભગવાન ઉપર જ બધું આધારિત છે. તો આશ્રયદાતા પણ એક ભગવાન છે. અને જ્ઞાનનો વિષય, તો આ બધું જ્ઞાન આપણે શેના માટે લઈએ છીએ? કે ભગવાનને જાણી શકીએ એના માટે. તો જ્ઞાનનો વિષય કોણ છે? એ ભગવાન છે. બધા વેદાસનો વિષય શું છે? ભગવાનને જાણવાનું, ભગવાનની પ્રાપ્તિ કરવાનું, વિષ્ણુની પ્રાપ્તિ કરી શકે એના માટે. તો બધા જ્ઞાનનો વિષય એ ભગવાન છે. પછી વિશુદ્ધ કરતા, આપણને શુદ્ધ કોણ કરે છે? ભગવાન જ કરે છે. કારણ કે આ બધું આપણે ભગવદ્ ગીતા વાંચીએ છીએ. ભગવદ્ ગીતા શું છે? ગીતા મહાત્મ્ય તમે જયારે સાંભળશો, આદિ શંકરાચાર્ય લખી ગયા છે. તો ગીતા મહાત્મ્ય શું લખ્યું છે? જે ગંગા માં જાય છે, શેના માટે આપણે જાય છે? ગંગામાં સ્નાન કરવા માટે, કે આપણે બધા પાપ કર્મો નષ્ટ થાય, આપણી શુદ્ધતા થાય. તો આ જે ગીતા છે એ પણ ગીતાની ગંગા છે. એમાં પણ જયારે આપણે વાંચીએ છીએ, સાંભળીએ છીએ, શ્રવણ કરીએ છીએ, તો એમાં પણ આપણે કેટલા પાપ કર્મો નષ્ટ થાય છે આપણને ખબર નથી. તો એ આ ગીતાનું ગંગા છે એકચ્યુઅલી. તો વિશુદ્ધ કરતા જે ભગવાનનું જ્ઞાન છે આપણને શુદ્ધિ કરે છે, શુદ્ધિકરણ કરે છે. અને તથા ઓમકાર પણ છે, જે મેં કીધું ભગવાન જે ઓમ, જે નિરાકારમાં માને છે, ભગવાનને આકારમાં નથી માનતા, તો એ લોકો ઓમનો ઉચ્ચાર કરે છે. તો એ ઓમ શું છે? એ ભગવાન જ છે. અને બધા 4 વેદા ક્યાંથી આવે છે? ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ, યજુર્વેદ, સોરી. તો એ બધું ભગવાનમાંથી જ આવે છે. જે આપણે જોયું તો પિક્ચર, જેમાં કૃષ્ણ ભગવાન એમના હૃદયથી બ્રહ્માજીને બધા વેદાસ અર્પણ કરે છે, જ્ઞાન આપે છે. તો એ વેદાસ ક્યાંથી છે? એ ભગવાન જ છે બધું વેદાસ. અને આગળ અહીંયા ભગવાન શું કહે છે? કે ભરતા પ્રભોષાક્ષી નિવાસ શરણમ સુરત પ્રભવ પ્રલય સ્થાનમ નિધાનમ બીજમ અવ્યયમ. યસ મયુરી માતાજી, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હું ધ્યેય પાલનહાર, ગુરુ, શાસ્ત્રી, ધામ, આશ્રય અને સૌથી પ્રિય મિત્ર છું. હું સર્જન અને સંહાર, દરેક વસ્તુનો આધાર, વિશ્રામ સ્થાન અને શાશ્વત બીજ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા ભગવાન કહે છે ધ્યેય, તો આપણો અંતિમ ધ્યેય શું છે? આપણો એકચ્યુઅલ ગોલ શું છે હ્યુમન લાઈફનો? એ ભગવાનની પ્રાપ્તિ, ભગવાનનું ધામ. પાલન કરતા, બધાના પાલન કરતા કોણ છે? ભગવાન છે. બધાના ગુરુ કોણ છે? ભગવાન જ છે. કારણ કે બધા વેદાસ ક્યાંથી આવે છે? ભગવાનમાંથી આવે છે. કોણે આપ્યા છે? બ્રહ્માજીને આપ્યા છે. તો સૌથી પહેલા ગુરુ એકચ્યુઅલી ભગવાન કૃષ્ણ છે, જેના 4 સંપ્રદાય બનાવ્યા છે. તો બધાને જ્ઞાન ભગવાને આપ્યું છે, ભગવાનથી આવ્યું છે. એટલે સૌથી પહેલા ગુરુ કૃષ્ણ ભગવાન છે. અર્જુનના ભગવાન ગુરુ કોણ છે? કૃષ્ણ ભગવાન છે, જે ગીતા આપે છે અર્જુનને ડાયરેક્ટ. ને સાક્ષી, સાક્ષી તરીકે કેવી રીતે? કે આપણા અંદર પરમાત્માની જેમ વસે છે, બધું આપણું જાણે છે. આપણે ગઈકાલે જોયું કવિમ પુરાણમ અનુશાસિતારમ. તો કવિમ એટલે શું છે? બધું જાણનાર છે. પાછલા જન્મનું પણ જાણે છે, અત્યારનું પણ આપણું જે કરી રહ્યા છે એ જાણે છે. શું આપણી મેન્ટાલિટી, શું સિન્સિયરિટી છે, અને આવનારનું પણ ભગવાનને ખબર છે. તો એ સાક્ષી છે. અને પરમધા, ચાડ, વિકંઠ, એ બધું ભગવાનનું ધામ છે. અને અંતિમ આશ્રય આપણું ક્યાં છે? ભગવાનનું ધામ જ છે. એ આપણા અંતિમ આશ્રય છે. અને સૌથી પ્રિય મિત્ર છે. સુહૃદમ સર્વભૂતાનામ, બધાના એ શુભચિંતક છે, બધાના શુભ મિત્ર છે. અને બધું આવે તો સર્જન જે થાય છે, ને સંહાર જે થાય છે, એ ભગવાનના લીધે થાય છે. મહાવિષ્ણુ શ્વાસ છોડે છે, સર્જન થાય છે બ્રહ્માંડોનો. મહાવિષ્ણુ શ્વાસ લે છે, બધો વિનાશ થાય છે. અને બધું પાલન કરતા પણ ભગવાન જ છે, કે તેમના એનર્જીથી બધું સરખી રીતે વ્યવસ્થિત ચાલી રહ્યું છે. અને દરેક વસ્તુઓનો આધાર, વિશ્રામ સ્થાન અને શાશ્વત બીજ. શાશ્વત બીજ એટલે જયારે પ્રકૃતિને એક નજરે જોઈ છે તો બધા જીવના બીજ ઉત્પન્ન થાય છે. તો એ શાશ્વત બીજ કોણ છે? મૂળ બીજ કોણ છે? કૃષ્ણ ભગવાન જ છે. અહમ બીજ પ્રતઃ પિતા, આગળ આવશે શ્લોક. તો બધાના બીજ તેના પિતા પણ એ ભગવાન જ છે. પછી અહીંયા ભગવાન શું કહે છે? યસ, અનુવાદ છે. હરે કૃષ્ણ. કોને લેવો છે? યસ, મયુરી માતાજી, તમે લઈ લો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, મેં લઈ લઉં. હા, ઓકે. હે અર્જુન, હું ઉષ્ણતા આપું છું અને હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. હું અમર તત્વ છું અને અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતના તત્વ તથા જળ તત્વ બંને મારામાં જ છે. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા ભગવાન શું કહે છે? કે ઉષ્ણતા પણ, જે ઉષ્ણતા આપણને જયારે ઠંડી લાગતી હોય છે, તો જે ગરમી માટે આપણે આગ શેકીએ છીએ, કે જે આપણને સૂર્યનો પ્રકાશથી આપણને જરાક રાહત મળે છે, તો એ ઉષ્ણતા પણ એ ભગવાન જ આપે છે. ભગવાન કહે છે ને કે સૂર્યમાં હું પ્રકાશ છું. આપણે 7th ચેપ્ટરમાં જોયું હતું. તો એ સૂર્યનો પ્રકાશ, તો એ જે ઉષ્ણતા છે એ પણ ભગવાન જ આપે છે. એ ભગવાન જ છે. અને વરસાદ પણ ભગવાન આપે છે. વરસાદ રોકી પણ ભગવાન છે. એ જ રોકી રાખે છે. જયારે આપણે એકલા કલયુગના લોકો જેટલું બધું ખોટા કાર્ય કરે છે,
જે મેં કીધું એક એક્ઝામ્પલ આપ્યું હતું, બેંગ્લોરમાં વરસાદ એટલું સરસ વેધર હોય છે, પણ બેંગ્લોરમાં વરસાદ નહોતો, 48 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું ટેમ્પરેચર. ત્યારે બધા સંકીર્તન કરે છે, બધા ઇસ્કોનના ડિવોટીઝ, ત્યારે તરત વરસાદ પડે છે. જે ફીજી આઇલેન્ડમાં 3 વર્ષ સુધી વરસાદ નહોતો પડ્યો, અને બધા ભક્તો જાય છે હરિકૃષ્ણ મહામંત્રનું સંકીર્તન, તરત 3 વર્ષનો વરસાદ એક સાથે પડી જાય છે. તો એટલું એ પાવર છે. તો એ ભગવાન રોકી પણ રાખે છે, ને ભગવાન પણ વરસાદ આપે છે. અને પછી અહીંયા કહે છે અમૃતત્વ પણ હું જ છું. તો ભગવાન જે અમૃતત્વનું પણ વરદાન પણ ભગવાન જ આપી શકે છે. જેમ બ્રહ્માજીએ કીધું હિરણ્યકશિપુને કે હું પોતે મારી મૃત્યુ થવાની છે, હું તને ક્યાં અમૃતત્વનું વરદાન આપી શકવાનો છું. તો શિવજી પણ કઈ રાવણને કઈ કોઈને અમૃતત્વનું વરદાન ના આપી શકે, એ ભગવાન જ આપી શકવાના છે, કૃષ્ણ ભગવાન જ આપી શકવાના છે. તો અમૃતત્વ પણ હું જ છું, અને સાક્ષાત મૃત્યુ પણ ભગવાન જ છે. કઈ કાલ બનીને બધાની મૃત્યુ કરવા, આપણે 11th ચેપ્ટરમાં જોશું કે રીતે કાલ બનીને બધાની મૃત્યુ કરવા આવે છે ભગવાન, બધાનો વિનાશ કરવા આવે છે. અને પછી ચેતન તત્વ, જે આપણા ચેતન તત્વ છે, એ શેના લીધે છે? એ ભગવાનના લીધે જ છે. તથા જળ તત્વ પણ એ બધું ભગવાનમાં જ છે. યસ, હવે અનુવાદ છે 2. હરે કૃષ્ણ. કોને લેવો છે? યસ, નૈના માતાજી એડમિટ પડજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યસ, હરે જે કૃષ્ણ. મનુષ્ય વેદ ધ્યાન ન કરે છે તથા સોમાસરનું પાલન કરે છે, તેઓ સર્વ પ્રાપ્તિઓ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. તેઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈ પુણ્યમય સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જન્મે છે, જ્યારે તેઓ દેવ જેવો આનંદ ભોગવે છે. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. યસ, એક સેકન્ડ માતાજી, સોરી. યસ, થેન્ક યુ માતાજી. યસ, તો અહીંયા શું ભગવાન કહે છે કે જે વેદ અભ્યાસ કરે છે અને સોમરસનું પાન કરે છે, તો એ લોકો શેના માટે કરે છે? આ બધા વેદાંતમાં બધું શું લખ્યું છે કે કેવા યજ્ઞ કરવાના છે, કેવી રીતે કાર્ય કરવાના છે, એ બધું વ્યવસ્થિત લખ્યું છે. તો બધા વેદાંત વચ્ચે ખાલી એવી રીતે કાર્ય કરે છે કે એ લોકોને સ્વર્ગ પ્રાપ્તિ થાય, એના માટે એવી રીતે કાર્ય કરે છે, સકામ કર્મ કરે છે, પુણ્ય કામ કરે છે. પુણ્ય કરવાથી શું થાય છે? આપણને સ્વર્ગ લોક મળશે. બધું પુણ્ય કરશું, શાસ્ત્રના હિસાબે આપણે કર્મ કરશું તો આપણને સ્વર્ગ લોક મળશે. તો એ લોકો એવી રીતે પ્રયત્ન કરે છે. અને પછી એવી રીતે ભગવાનની પૂજા, ઇનડાયરેક્ટલી ભગવાનની પૂજા થાય છે. જે વેદાસમાં લખ્યું છે ઇનડાયરેક્ટલી બધું ભગવાન જ મળવાનું છે. જે આપણે યજ્ઞ કરે છે, જે દાન કરે છે, તપ કરે છે, તો ઇનડાયરેક્ટ ભોગતા એકચ્યુઅલી કોણ છે? ભગવાન વિષ્ણુ છે. તો એ ઇનડાયરેક્ટ રીતે આપણે ભગવાનની પૂજા કરી રહ્યા છે. આપણે દેવી દેવતાઓની પણ પૂજા કરતા હશું. આપણે હવે ભગવદ્ ગીતા તો હવે શીખા છે, પણ એના પહેલા આપણે બધા દેવી દેવતાની પૂજા કરતા હતા. આપણને નહોતી ખબર કે સાક્ષાત ભગવાન કૃષ્ણ જે છે એ એકચ્યુઅલ મેઇન ભગવાન છે, એ જ ભગવાન છે. બીજા બધા દેવી દેવતાઓ છે. તો જે દેવી દેવતાની પૂજા પણ કરે છે ને માંગે છે એમના પાસેથી, તો એ દેવી દેવતાને પણ પરમિશન લેવી પડે છે ભગવાનથી કે તમે મારો ભક્ત છે ને આ જ હોય છે, હું આપું છું. ભગવાન તથાસ્તુ કે છે દેવી દેવતાને, તો આપણને એ ફલ મળે છે. તો એકચ્યુઅલી ભોગતા કોણ છે? એ કૃષ્ણ ભગવાન જ છે. તો આવી રીતે જે પૂજા કરે છે, તો તેઓ પાપ કર્મોથી મુક્ત થઈને પુણ્યમય સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જન્મ લે છે. તો જેટલા પણ જે આપણે નૃક મહારાજની સ્ટોરી જોઈ, એટલા બધા પુણ્ય કર્મ કર્યા છે, સરખી રીતે વ્યવસ્થિત દાન તપ યજ્ઞ કર્યા છે, તો આપણને સ્વર્ગ લોક મળશે. બધા પાપ કર્મોથી જયારે આપણે નષ્ટ થઈ જશે, ખાલી પુણ્ય કર્મ કર્યા હશે, તો આપણને સ્વર્ગ લોક મળે છે. ઇન્દ્રલોકના લોકમાં આપણને જન્મ મળે છે, અને જ્યાંથી તે દેવો દેવી જેવો આનંદ ભોગવે છે. તો સ્વર્ગમાં શું છે? બધું 1000 ગુણો વધારે આપણને આનંદ મળે છે. જે ધરતી ઉપર જેટલું આનંદ છે અત્યારે આપણને લાગે એન્જોય કરશે, એટલું 1000 ટાઈમ સ્વર્ગ ઉપર છે. તો એ કેવી રીતે મળે છે સ્વર્ગ? જયારે આપણે પુણ્ય કામ કરશું, તો જયારે બધા પાપ કર્મો નષ્ટ થઈ જશે તો. પણ એ આવી રીતે છે, જ્યાં અહીંયા ફેરીઝ વ્હીલનો જે જાયન્ટ વ્હીલ જેવું છે, એને ફેરીઝ વ્હીલ કહેવાય છે. લંડનમાં લંડન આઈ કહેવાય છે. એ બહુ મોટો જાયન્ટ વ્હીલ હોય છે. તો ત્યાં શું હોય છે? તો આવી રીતે જે આપણે નીચેથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ, સારા સારા કર્મ કરે છે, પુણ્ય કરે છે, પછી આપણી મૃત્યુ થાય છે, તો આપણને આવી રીતે સ્વર્ગલોક મળે છે. પછી સ્વર્ગલોકમાં આપણે એન્જોય કરશું, દેવી દેવતાઓ જેવું આપણે ભોગવશું, આનંદ લેશું. તો પછી બધા પુણ્ય કર્મ ખતમ થયા પછી શું થાય છે? પાછા આપણે નીચે આવી જવાના છે, પાછા પૃથ્વી ઉપર આવી જશું. તો અહીંયા આગળના શ્લોકમાં આપે છે ભગવાન. યસ, હરે કૃષ્ણ. 9.21 મયુરી માતાજી અનમ્યુટ કરી દો. એ રીતે જ્યારે તેઓ પોતાના સત્ય ઇન્દ્રથી ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મ પર એટલે કે ત્યારે તેઓ ભક્તિલોકમાં પાછા આવે છે. એ રીતે જે મનુષ્ય કાંઈ વખતમાં
પદ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે તેઓ તેમ તે જન્મકર્તા વૃત્તિને પામ કરે છે. તમારી સ્લાઇડ આવી દેખાતી તમારો અવાજ એકદમ ક્લિયર નથી, એકદમ એકો થાય છે, સોરી. ઓકે, હરે કૃષ્ણ, થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન શું કહે છે કે તો જે આપણે આવા વિશાળ સ્વર્ગમાં ઇન્દ્રિયોમાં ભોગવી બધું ઇન્દ્રિય સુખ ભોગવી લઈશું, જેટલું આપણે જે પુણ્ય કરન્સી હતી, હવે આપણે બેંક બેલેન્સ હોય છે અત્યારના, આપણે જે આખો મહિનો કમાવ્યા અને જે પણ આપણી જે ધનરાશિ હતી આપણે બેંકમાં નાખી દીધી અને પછી આપણે એ યુઝ કરે છે. તો જેવું બેંક બેલેન્સ ઝીરો થશે પાછું આપણે કમાવવું પડશે અને બેંકમાં ભરવું પડશે. તો એવી રીતે જેટલા આપણે પુણ્ય કમાવ્યા છે એ આપણે સ્વર્ગમાં જઈને આપણે બધું ખર્ચી નાખશું, એન્જોય કરી નાખશું. જેટલું આપણે એક દાન કર્યું હશે તો એ 1000 વાર આપણે 1000 ટાઈમ્સ એનું આપણને ફળ મળશે, આપણે એન્જોય કરશું. પણ એ 1000 વાર સુધી આપણે પતી ગયું એન્જોય કરીને પાછું આપણે નીચે આવવું પડશે, નવા પુણ્ય કામ કરવા પડશે અને પાછા આપણે સ્વર્ગમાં આવશું. તો આવી રીતે આપણું જીવન મૃત્યુ ચાલતું જ રહેશે. અગર આવી રીતે આપણે ખાલી સારા કામ કર્યા, પુણ્ય કામ કર્યા, પાપ કર્મ નથી કર્યા તો ઉપર જશું, એન્જોય કરશું, પાછા નીચે આવશું. તો અહીંયા ભગવાન એ કહે છે કે પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જશે તો ત્યારે તેઓ આ મનુષ્ય લોકમાં પાછા આવે છે. અને એ જ રીતે મનુષ્ય 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવાનો પ્રયત્ન કરે છે અને એ નિરંતર જન્મને મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. તો જે ખાલી સ્વર્ગ માટે આ બધા વેદાસ વાંચે છે અને બધું દાન તપ કરે છે વેદાસના હિસાબે, પણ એને ખબર જ નથી કે વિષ્ણુની પ્રાપ્તિ માટે આ બધું કરવું જોઈએ. પણ જે લખ્યું છે એ જ પ્રમાણે બધું સારા કામ કરે છે, પુણ્ય કામ કરે છે અને સ્વર્ગની ગોલ માને છે કે સ્વર્ગમાં જશો તો સુખી થઈ જશો. પણ એકચ્યુઅલી એને ખબર નથી કે સ્વર્ગમાં જઈને પણ પાછા નીચે આવવું પડશે, નીચે ફરીથી નવા કર્મ કરવા પડશે અને જન્મ મૃત્યુ ચાલતું રહેશે. કારણ કે સ્વર્ગ પણ એક ભૌતિક જગતનો જ પાર્ટ છે, સ્વર્ગ પણ કાયમી નથી. તો હવે જયારે આપણે ભગવદ્ ગીતા વાંચીએ છીએ, પરંપરામાં સાંભળીએ છીએ, સમજીએ ત્યારે આપણને ખબર પડે છે કે સ્વર્ગ પણ એક ભૌતિક ઈચ્છા છે, એક ભૌતિક જગત જ છે. ત્યાં પણ મૃત્યુ છે અને પાછા આપણે ત્યાં પણ જન્મ છે, ત્યાં એ દુઃખ જ છે. એમાં આનંદ છે પણ એને ત્યાં પણ આપણું એન્ડ છે, ટેમ્પરરી છે એ પણ, એટલે એ દુઃખ જ કહેવાય. ભગવાને કીધું હતું ને દુઃખાલયમાં શાશ્વતમ, તો આ પણ શાશ્વત નથી. સ્વર્ગમાંથી પણ લોકો પાછા નવા કર્મ કરવા માટે આવવું જ પડે છે. પણ આ સ્વર્ગમાં તમે અગર ભક્તિ કરી, ભગવાનની ભક્તિ કરશો, ત્યાં પણ વાસના 1000 ગુણો વધારે, ત્યાં તો બધી અપ્સરાઓ છે, તો ત્યાં તો તમે ભૂલી જ જશો ભક્તિ કરવાનું. પણ ત્યાં પણ અગર જો ભગવાનની ભક્તિ કરી, એવી રીતે ભગવાનને ભજન કર્યું ને કીર્તન કર્યું કે વોટેવર છે, ત્યાં ભગવાનનું જે છે એ કરો તો તમે ઉપરના લોકમાં જઈ શકો છો. અધરવાઇઝ તમે ખાલી એન્જોય કરી લીધો તો પાછા તમારે નીચે આવવું પડશે અને પાછા નવા કર્મ કરવા પડશે, પુણ્ય કર્મ કરવા પડશે ધરતીમાં આવીને પણ. અને અહીંયા ભગવાન શું કહે છે 9.22માં, અનન્ય ચિંતયંતો જેના પરિપાસતે તેષામ નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. યસ, હરે કૃષ્ણ. જય નૈના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. પરંતુ જે લોકો અન્ય ભાવે મારે દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે, તેમની જરૂરિયાતો હું પૂર્તિ કરું છું, તેમની પાસે છે તેનું રક્ષણ કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ લાઈન તમે સાંભળી હશે, યોગક્ષેમમ વહામ્યહમ. આ LIC આપણી લાઈફ ઇન્સ્યોરન્સ જે છે આ એની ટેગલાઈન છે, યોગક્ષેમમ વહામ્યહમ. એટલે અહીંયા ભગવાન શું કહે છે કે જે લોકો અનન્ય ભાવે, કોઈ બીજો વિકલ્પ નહીં, કોઈ સ્વાર્થ નહીં, એમ નહીં કે ભગવાન મને આ કામ પૂરું કરતો હું તમને આટલા નારિયેળ ચડાવું ને આટલા લાડુ ચડાવું ને આટલા ઘીવાળા સોનું ચડાવું ને હીરા ચડાવું ને વોટેવર એક્સેટ્રા, એવું બધું નહીં. પણ જે અનન્ય ભાવે ખાલી ભગવાનની ભક્તિ બસ એમાં જ મજા આવે છે, ભગવાન માટે જ બધું કાર્ય કરે છે, ભગવાન આપણા સ્વામી છે, આપણા કરતા ધરતા છે, આપણા મિત્ર છે, એમ કરીને જયારે ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનના એક ભાવમાં આપણે ભક્તિ કરે છે, મિત્રની જેમ ભક્તિ કરે છે, વાત્સલ્ય ભાવમાં, લડ્ડુ ગોપાલની વાત્સલ્ય ભાવમાં ભક્તિ થાય છે. તો એવા ભાવમાં જયારે ભક્તિ કરે છે અનન્ય ભાવે, તો ત્યારે ભગવાન શું કહે છે કે મારા દિવ્ય સ્વરૂપના સદા ચિંતન કરતો રહે છે, મને ભજે છે, તો તેમની જરૂરિયાતનું હું પૂર્તિ કરું છું. તો આવી રીતે જયારે ભગવાનની ભક્તિ કરે છે અનન્ય ભાવે, એકદમ ભગવાનનું સતત ચિંતન કરતા રહેતા અને ભગવાનની જ ભક્તિ કરે છે, બીજા કોઈ અનન્ય દેવતાઓને કે આ દેવીની પૂજા કરો, આ દેવતાની પૂજા કરો, આજે આ છે, આજે મંગળવાર છે, આજે સોમવાર છે, આજે 16 સોમવાર કરવાના છે ને એટલા બધા ઉપવાસ કરવાના છે, એ બધું નહીં. ખાલી કૃષ્ણ ભક્તિ, કૃષ્ણની ભાવનામાં જ ભક્તિ, એમના જ ભાવમાં ભક્તિ. તો એ રીતે ભગવાન શું કહે છે, જે જરૂરિયાત છે એ ભક્તની એ ભગવાન પૂરી કરે છે. એ ભક્ત માંગશે પણ નહીં કે ભગવાન મને આ જોઈએ છે, ભગવાન સમજી લેશે, કારણ કે એ અનન્ય ભાવે ભક્તિ કરે છે ને ભગવાન એની પૂર્તિ કરે છે. અને જે એની પાસે નથી એની પૂર્તિ કરે છે, અને જે છે ભગવાન એનું રક્ષણ કરે છે, એને કોઈ દિવસ પડવા નહીં દે ભૌતિક જગતમાં. તો એ રીતે રક્ષા કરે છે, ભક્તિની રક્ષા કરે છે. જેમ હરિદાસ ઠાકોર
કેટલા 3 લાખ નામ લેતા હતા, શુદ્ધ નામ લેતા હતા, ભગવાનના પવિત્ર નામનું જાપ કરતા હતા. માયાદેવી સ્વયં આવે છે પણ એની ભક્તિ છૂટતી નથી, એટલે ભગવાનની રક્ષણ કરે છે એવા ભક્તોનું. જે મહાન માધવેન્દ્રપુરીનું આપણે જોયું એમનું રક્ષણ કરે છે. ભગવાન તો અંદર વસે છે પરમાત્માની જેમ. એમને ખબર હતી મારા ભક્તને ખીર ચાખવી હતી, પણ એ સાચા ઇન્ટેન્શનથી ચાખવી હતી, પોતા માટે નહીં, પણ મારા ગોપાલને હું કેવી રીતે એવી જ બનાવીને આપીશ એ ઇન્ટેન્શનથી એમને ચાખવી હતી. તો એમાં પાપ નથી, એમાં અપરાધ નથી, અને ભગવાન પછી પોતેથી ખીર આપે છે એમને. યસ, હરે કૃષ્ણ. અનુવાદ જ લેજો હવે, ટાઈમ બરાબર. હરે કૃષ્ણ. યસ માતાજી, હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ માતાજી. તું વાત કરી ને. હરે કૃષ્ણ. હું એક માત્ર ભોગનાર સર્વ યજ્ઞોનો સ્વામી છું. તેથી જેઓ મારા સાચા દિવ્ય સ્વભાવને ઓળખતા નથી તેઓ નીચે પડી જાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન પોતે કહે છે હું એકમાત્ર ભોગવનાર છું. ભોગતા રામ યજ્ઞ તપસામ. જે પણ તમે દાન તપ યજ્ઞ જે પણ કાંઈ કરો, ભગવાન ભોગતા કોણ છે? ભગવાન છે. એન્જોયર કોણ છે? ભગવાન છે. એ પુરુષ, સૌથી પરમ પુરુષ. પુરુષ એટલે શું? જે બધું ભોગવે છે એ પુરુષ, જે બધું એન્જોય કરે છે, એટલે સૌથી પરમ પુરુષ ભગવાન છે. તો સૌથી બધા હું એકમાત્ર ભોગવનાર છું. અને સર્વ યજ્ઞ, બધા જે આપણે યજ્ઞ કરે છે, શું એકચ્યુઅલી યજ્ઞનું ફળ કોને જાય છે? એ ભગવાનને જાય છે. ભગવાન એના ભોગતા છે. તો યજ્ઞના સ્વામી કોણ છે? આપણે જોયું આદિ યજ્ઞ કોણ છે? એ ભગવાન છે. અને ક્યાં વસે છે? આપણા હૃદયમાં પરમાત્માની જેમ વસે છે. તો યજ્ઞના સ્વામી ભગવાન જ છે. અને તેથી જેઓ મારા સાચા દિવ્ય સ્વભાવને જાણે છે, એ ભગવાનને જાણે છે કે આ દિવ્ય સ્વભાવ છે, એમની બોડી, એમની શરીર, એમની આત્મા, એમના નામ, એમના લીલાઓ, એમના ગુણ, એમાં કોઈ અંતર નથી. આપણું શરીર, આપણી આત્મા અલગ છે, પણ ભગવાનનું નામ, શરીર એ બધું દિવ્ય છે. એમાં કોઈ અંતર નથી. નામ, રૂપ, ગુણ, લીલા, એમાં કોઈ અંતર નથી. એમ બધું આખું દિવ્ય સ્વભાવ છે. એ આવી રીતે જયારે જાણી લે છે તો એ પાછા આ ભૌતિક જગતમાં આવતો નથી. જે ભગવાનને આ દિવ્ય રૂપને જાણી લે છે, આવી રીતે ભગવદ્ ગીતામાં જયારે આચાર્યનું આવી રીતે પરંપરામાં આપણે જ્ઞાન સાંભળીને આપણે જાણી લે છે, શ્રદ્ધા આવી જાય છે, ભક્તિ વધે છે, તો કોઈ દિવસ પાછા આપણે આ ભૌતિક જગતમાં આવશું નહીં. પછી અહીંયા છે, હા, આ એ સરસ શ્લોક છે. પત્રમ પુષ્પમ ફલં તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહં ભક્તિવૃતમષ્ટામિ પ્રયતાત્મનઃ. યસ, હરે કૃષ્ણ. યસ, નૈના માતાજી. હરે કૃષ્ણ માતાજી. જે લોકો દેવોને પૂજે છે તે દેવોમાં જન્મ પામે જ છે. હા, હરે કૃષ્ણ માતાજી. 9.26, 26મો શ્લોક. 26. જે કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિ પૂર્વક મને પણ ફૂલ ફળ કે જળ અર્પણ કરે છે તો હું એને સ્વીકાર કરું છું. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ માતાજી. યસ, તો અહીંયા ભગવાન શું કહે છે કે જે મને ભક્તિ, જ્યાં ભક્ત્યા બે વાર આવ્યું છે, એટલે પ્રેમપૂર્વક, તેમ ભક્તિપૂર્વક, શ્રદ્ધાપૂર્વક, એ ભાવથી જયારે ભગવાન આપણે અર્પણ કરે છે, શું અર્પણ કરે છે? પર્ણ એટલે તુલસીનો પાન, કે કોઈ ફલ, કે કોઈ ફૂલ, કે પાણી, બસ આપણ તમે પ્રેમ ભાવથી ને ભક્તિ ભાવથી અર્પણ કરો. ભગવાન આપણું ભાવ જોવે છે. ભગવાનને આપણા કાંઈ પદાર્થ કે આપણા ભોજનનું કાંઈ ભૂમિકા નથી. એમની તો હજારો લક્ષ્મીઓ છે વૈકુંઠમાં જે એમની સેવા કરે છે, ગોપીઓ છે, એટલી લાખો કરોડો ગોપીઓ છે એમની ગોલોકમાં, એ બધી એમની સેવામાં લઈ ગઈ છે. તો એમને આપણું કાંઈ ભૌતિક તુચ્છ ખાવાનું એમને કઈ અસર નહીં થાય, પણ એ આપણું ભાવ જોઈએ છે, આપણું પ્રેમ જોઈએ છે, કે આપણે કેટલા પ્રેમ ભાવથી એમને અર્પણ કરે છે, કયા શુદ્ધ મનથી આપણે અર્પણ કરે છે. તો એનો મતલબ એ નથી કે આપણે અર્પણ ના કરવું જોઈએ. યસ, આપણે અર્પણ, આપણા પ્યોરિફિકેશન માટે આપણે અર્પણ કરી રહ્યા છે ત્યારના. તો આપણે એકદમ ભક્તિભાવથી, પ્રેમ ભાવથી આપણે ભગવાનને ભોગ ધરાવીએ છીએ, તો ભગવાન સ્વીકાર કરે છે. એ એન્ટીસેપ્ટિક થઈ જાય છે, એ આપણને પ્યોરિફાય કરે છે જ્યારે આપણે તે ગ્રહણ કરે છે. તો આમાં પણ જેની કેપેસિટી નથી, જે દરિદ્ર હોય છે, તો એ દરિદ્ર માણસ પણ ભગવાનની ભક્તિ કરી શકે છે. એક તુલસીનો પાન તો અર્પણ કરી જ શકે છે, યા તો કોઈક ફૂલ તોડીને અર્પણ કરી શકે છે, યા ફળ અર્પણ કરી શકે છે, પાણી તો અર્પણ કરી જ શકે છે તુલસીનો પાન નાખીને. બધી ચીજમાં તુલસીનો પાન નાખવો જોઈએ જ્યારે આપણે ભોગ ધરાવીએ છીએ. તો એવી રીતે ભોગ ધરાવે છે તો ભગવાનની પ્રેમ ભાવ જો છે, એ શુદ્ધ ભાવ જો છે, એના માટે ભૂમિકા છે. પ્રેમ ભાવ ને ભક્તિ ભાવ માટે ભૂમિકા છે. એ આવી રીતે આપણે કરીએ છીએ તો ભગવાન બધું સ્વીકારે છે. પોતે અહીંયા ભગવાન પોતે કહે છે 9.26માં આપણે કહે છે ને, ક્યાં કોણ જોવા ગયું તો કે ભગવાન એક્સેપ્ટ કરે છે કે નહીં આપણા ભોગ. પણ અહીંયા ભગવાન કહે છે જે પ્રેમ ભાવથી કરશે ને ભક્તિ ભાવથી કરશે તો હું અહીં સ્વીકારું છું. આવી રીતે કેટલો સરસ અહીંયા ભક્ત છે, ઇસ્કોનના ડિવોટી છે, આવી રીતે આખી આમ ચાંદીના થાળીમાં બધું સજાવીને આટલું સરસ મહાપ્રસાદ, મહાભોગ આવી રીતે અર્પણ કરે છે. એવરી ઇસ્કોનમાં, હરેક ઇસ્કોનમાં સન્ડેના મહાફીસ્ટ હોય છે. સન્ડે ફીસ્ટ કહેવાય છે. ફીસ્ટ એટલે એકદમ મહાપ્રસાદ બને છે. તો
તો તમે ક્યારે પણ તમારા ઇસ્કોન ટેમ્પલ હશે નજીકમાં તો સન્ડેના જાજો. એટલો સરસ પ્રસાદ હોય છે ઇસ્કોન અને ડેલી પણ પ્રસાદ મળે છે. ડેલી ખીચડી હોય છે ઇસ્કોનમાં બધા માટે. ફૂડ ફોર લાઈફ હોય છે એટલે અન્નદાન થાય છે. તો અગર તમે જઈ ના શકો તો તમે ડોનેટ પણ કરી શકો છો આવા મોટા દિવસે. આજે પૂર્ણિમા છે આજે પણ તમે ડોનેશન આપી શકો છો. અન્નદાનની સેવા હોય કે કાંઈ પણ સેવા હોય તમે ડોનેટ કરી શકો. જેટલી કેપેસિટી છે અગર આપણે થતું નથી તો આપણે આ રીતે ડોનેટ કરી શકીએ છીએ. તો આ જે છે પછી કાર્તિક મહિનામાં તો જેટલું તમે ડોનેશન કરી શકો એટલું આપણા માટે જ સારું છે. કાર્તિક મહિનો આવવાનું છે, દિવાળી આવવાની છે. ગઈકાલે તો એકાદશી વહી ગઈ, ગઈકાલે પરમ દિવસે. તો આવી રીતે એકાદશીના દિવસે તમે ડોનેશન કરે કે તમારા ઇમ્પોર્ટન્ટ બર્થડે હોય કે એનિવર્સરી હોય કે કંઈક હોય ઓકેશન સેવા, તો તમે એમાં પણ તમે ડોનેશન આપી શકો છો. જે તમારી સેવા આપવી હોય એ રીતે તમે ડોનેટ કરી શકો છો. આવી રીતે સરખી રીતે એટલો સરસ ભોગ ધરાવે છે ભગવાનને. હંમેશા ને એવરી ડે એટલો સરસ ભોગ ધરાય છે. અને બધામાં તુલસીનો પાન હોય છે. તો આપણે તો રોજ રસોઈ કરતા હોય છે, શાક રોટી દાળ ભાત તો હશે જ. તો એ આપણે પોતે ભોગ ધરાવીએ નોર્મલ જે પણ આપણે બનાવતા હશે જે કેપેસિટીમાં એમાં તુલસીનો પાન રાખીને અને પછી આપણે ગ્રહણ કરીશું તો પ્રસાદ બની જાય છે. તો 9.27 અહીંયા ભગવાન શું કહે છે? યત કરોષિ યદ અશ્નાસી યદ જુહોષિ દદાસી યદ તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. યસ, હરે કૃષ્ણ. હવે 2-3 શ્લોક છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હે કુંતી પુત્ર, લઈ લો. યસ, હરે કૃષ્ણ. કોણ લે છે? હું લઈ લઉં. યસ પછી નેક્સ્ટ મયુરી માતાજી. લઈ લઉં મયુરી માતાજી. જિગીષા માતાજી તમે લઈ લો પછી નેક્સ્ટ મયુરી માતાજી. હા. હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે તે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા ભગવાન શું કહે છે? યત કરોષિ યદ અશ્નાસી, કે તે જે પણ હે કુંતી પુત્ર એટલે અર્જુનને કહે છે કે તું જે પણ કંઈ કરે છે, કે જે પણ તું ખાય છે, કે જે પણ તું કંઈ અર્પિત કરે છે, એટલે આપણે કોઈને ગિફ્ટ આપતા હોય, કોઈ દાન કરતા હોય અને કે જે દાન આપે છે તો અને તે જે પણ તપસ્યા કરે છે તો એ સર્વ બધું શેના માટે કરવું જોઈએ? ભગવાનને અર્પણ કરીને કરવું જોઈએ. તો અહીં આપણી માટે છે કે ભગવાન અહીંયા અર્જુનને કહે છે કે તે જે પણ તું ખાય છે, તે જે પણ તું કાર્ય કરે છે, જે પણ આપણે કર્મ કરતા હોય છે, કોના માટે કરવાના છે? યજ્ઞની જેમ કરવાના છે. યજ્ઞ કોની માટે કરવાના છે? ભગવાન વિષ્ણુ માટે કરવાના છે, એમની પ્રાપ્તિ માટે, એમની પ્રસન્નતા માટે. તો જે પણ આપણે જે કર્મ કરે છે એનું જે આપણને ધનરાશિ મળે છે, ઇન્કમ મળે છે, એ પેલા ભગવાનને સમર્પણ કરવાની હોય, અર્પિત કરવાની હોય. અને પછી જે પણ આપણે ખાવાનું હોય છે તો પેલા ભોગ ધરાવીને પછી આપણે ખાવું જોઈએ. અને જે આપણે બીજાને આપણે કંઈક ગિફ્ટ આપતા હોય તો એ આપણે શું ગિફ્ટ આપવાની છે? તો ભગવાનને આપણે આપી શકીએ, ભગવદ ગીતા આપી શકીએ, ભાગવતમ આપી શકીએ, કૃષ્ણ બુક છે, ઘણી બધી ભગવાનની બુકો છે, માળા છે, જાપમાળા છે, ક્લાસીસમાં આપણને એમને ઇન્વોલ્વ કરી શકીએ. આવી રીતે આપણે એમને ઇન્વોલ્વ કરી શકીએ. યા તો તમારે જે કાંઈ દેવું હોય તો ભગવાનને સામે રાખીને પછી તમે તો એ ગરીબોને તમારે દાન દેવું હોય તો તમે પ્રસાદ દાન કરી શકો છો. અનાથાલયમાં કે વૃદ્ધાશ્રમમાં તમે દાન કરતા હો તો આવી રીતે પ્રસાદ દાન કરો કે ભગવાનની ભક્તિ દાન કરો તો એ એકચ્યુઅલી માનવ સેવા છે. અને પછી જે પણ આપણે એને તપસ્યા જે દાન કહેવાય છે અને તપસ્યા કરે છે, કોના માટે તપસ્યા કરવી જોઈએ? ભગવાન માટે. એકાદશીનો વ્રત કોના માટે રાખે છે? ભગવાન માટે. હા, એમ નહીં કે ભૂખ હડતાલ કરી મારે આ બિલ પાસ કરવો છે પાર્લામેન્ટમાં એટલે મેં આ તપસ્યા કરી એટલે હું આ ઉપવાસ કરું છું. તો એ તપસ્યાનો કંઈ અર્થ નથી. પણ ભગવાન માટે જયારે આપણે તપસ્યા કરે છે, કાંદા લસણ છોડીએ છીએ, ચાય કોફી છોડીએ છીએ, એ તપસ્યા છે. ત્યાં તમે તમારો સમયનો તમે ત્યાગ કરીને અહીંયા અટેન્ડ કરી રહ્યા છો, એ તપસ્યા છે. હા, એકાદશીનો વ્રત રાખો છો, ઉપવાસ રાખો છો, એ તપસ્યા છે. તો એ ભગવાન માટે કરવું જોઈએ. અને એ બધું અહીંયા ભગવાન કહે છે કે મારી માટે તું અર્પણ કર. તેનાથી શું થાય છે? તો શુભાશુભ ફલૈરેવ મોક્ષ્યસે કર્મ બંધનૈઃ સંન્યાસ યોગ યુક્તાત્મા વિમુક્તો મામ ઉપૈષ્યસી. યસ મયુરી માતાજી, અનમિટ પડજો. હરે કૃષ્ણ. આ રીતે તમે કર્મના બંધનમાંથી અને તેના શુભ અને અશુભ પરિણામો મુક્ત થશો. ત્યાગના આ સિદ્ધાંતમાં તમારું મન મારામાં સ્થિર થવાથી તમે મુક્ત થઈને મારી પાસે આવશો. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ માતાજી. યસ, અહીંયા ભગવાન શું કહે છે કે આવી રીતે કરવાથી બધું ભગવાનને અર્પણ કરીને ભગવાન સેન્ટરમાં રાખીને આપણે જ્યારે બધું કરીએ છીએ, દાન તપ યજ્ઞ ખાય છે, બધું ભગવાનને સેન્ટરમાં રાખીને, તો એનાથી શું થાય છે? બધા જે શુભ અશુભના જે
ફળ હોવાના છે, જે રિએક્શન્સ આવવાના છે, કર્મના બંધનમાં આપણે લાવવાના છે, એ બધાથી મુક્ત થઈ જશું. આપણે અત્યારના કોઈને ગિફ્ટ આપશું, કાંઈ પણ ગિફ્ટ આપીએ છીએ તો એ પણ આપણે બંધનમાં આવે છે કે નેક્સ્ટ ટાઈમ આપણે આવવું પડશે એ ગિફ્ટ લેવા માટે. એ એક ગિવ એન્ડ ટેક રિલેશન થઈ જાય છે. કોઈને આપણે ગરીબોને કે હવે ચાલતો રસ્તામાં ચાલતો ભિખારીને આપણે કંઈક પૈસા આપી દે છે તો એ પણ આપણે બંધનમાં આવે છે કે નેક્સ્ટ આપણે પણ આવવું પડશે એના પાસેથી લેવા માટે. હવે એ પૈસાનું હવે શું કરે છે, દારૂ કરે છે, નશો કરે છે, કોઈને મારી નાખે છે, તો એના પણ કર્મના બંધન આપણને લાગશે. હા, તો એ બધું બહુ વિચારીને કરવાનું છે દાન તપ યજ્ઞ. જેમ આપણે નૃગ મહારાજની જોઈ હતી, કેટલી હજારો ગાય આપે છે દાનમાં, આટલું સરસ ચાંદીના ખુરા અને સોનાના સિંગ ને બધું કરીને. પણ શું થાય છે, એક ગાય પાછી આવી જાય, એક નાની ભૂલ થાય છે અને એ ચીપકલી બની જાય છે. એટલે જયારે આવી રીતે ભગવાન માટે આપણે કરીએ છીએ તો પછી આ બધા જે શુભ અશુભના ફલ છે, જે પરિણામ છે, એનાથી આપણે મુક્ત થાય છે. અને ત્યાગના સિદ્ધાંત તમારું મન મારામાં સ્થિર થવાથી તમે મુક્ત થઈને મારી પાસે આવો છો, એટલે ભગવાન કહે છે. તો આવી રીતે આપણે જયારે દાન તપ યજ્ઞ ને બધું ખાય છે, પ્રસાદ ખાય છે, બધી આપણી ચેતના આટલી પ્યોરિફાય થઈ જાય છે, કોન્શિયસનેસ આપણી ક્લીન થઈ જાય છે. એ આપણે કૃષ્ણ ભાવનામૃતમાં એટલે કૃષ્ણ કોન્શિયસનેસમાં જ રહીશું કે ભગવાન ભગવાન કૃષ્ણ કૃષ્ણ જ રહેશે. તો એ રીતે આપણે મુક્ત થઈ જાય છે, બધી ભૌતિક ચીજોથી મુક્ત થઈ જાય છે, ડિટેચ થઈ જાય છે. બહારનું ખાવાનું પણ નહીં ગમે, ચાય પણ નહીં ગમે, કોફી પણ નહીં ગમે, કાંદા દેખાશે, લસણ દેખાશે, ડુંગળી દેખાશે તો પણ આપણે ચીડ આવશે. એ આપણી ભક્તિનો પાવર થઈ જાય છે એવો. કારણ કે આપણી કોન્શિયસનેસ એટલી ક્લીન થઈ જાય છે. જે આપણે જોયું તો નવદ્વારે પૂરે દેહી, એ બધી જે 9 દ્વાર છે એ બધા જાગૃત થઈ જાય છે, પ્રકાશિત થઈ જાય છે અને ભગવાન પાસે આપણે જઈ શકીએ છીએ, ભગવાનને આપણે પામી શકીએ છીએ. તો આવી રીતે જે ભક્તો છે હંમેશા બધું એનું કાર્ય શું હોય છે, ભગવાન માટે હોય છે. મનથી આપણે માળા કરે છે, બુદ્ધિથી આપણે ભગવદ્ ગીતા ભાગવતમનું શ્રવણ કરીએ છીએ, જીભથી આપણે નામ જાપ કરીએ છીએ, પ્રસાદ ગ્રહણ કરીએ છીએ, હાથેથી આપણે ભગવાનનો શૃંગાર કરીએ છીએ, આરતી કરે છે, પૂજા કરે છે, ફૂલ અર્પણ કરે છે, તુલસી આરતી કરે છે, પગેથી આપણે ધામે જાય છે, મંદિરે જાય છે. તો બધું આપણા ઇન્દ્રિયો બધું જે છે મન બુદ્ધિ આપણે ઇન્દ્રિયો ને શરીર બધું ભગવાન માટે જયારે યુઝ કરીએ છીએ તો આપણી ભગવાન પાસે તરત જઈ શકે છે. ભક્તિનો ભાવ આપણો જે છે એ વધે છે, ભગવાન માટે પ્રેમ વધે છે. હવે અહીંયા ભગવાન શું કહે છે, સમૂહમ સર્વભૂતેષુ ન મય દ્વેષ્યોસ્તિ ન પ્રિયઃ યે ભજન્તિ તુ મામ ભક્ત્યા મયિતે તેષુ ચાપ્યહમ. યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હું ન તો કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું. હું સર્વ પ્રત્યે સંભાવ યુક્ત છું. પરંતુ જે મનુષ્ય ભક્તિભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો ભગવાન અહીંયા કહે છે કે એ પક્ષપાત તો કરતા નથી, એ ડિફરન્શિએટ, બધાને સૂર્યનો પ્રકાશ આપે છે, બધાને વરસાદ આપે છે, બધાને વાયુ એટલે એર જે છે, બધાને પવન આપે છે, જળ આપે છે. તો બધાને બધી ચીજ મળે છે, પ્રકૃતિ આપે છે. પણ અહીંયા ભગવાન શું કહે છે કે જે ભક્તિ ભાવમાં ભગવાનની સેવામાં લાગશે તો ભગવાન એને મિત્રો સમજે છે અને જે ભક્ત છે એ પણ ભગવાનને મિત્ર સમજે છે. એટલે આનો મતલબ શું છે, ભગવાન પક્ષપાત નથી કરતા, પણ આવી રીતે કેમ કહે છે કે પણ જે ભક્ત છે એ એમને ખાસ પ્રિય છે અને ભક્તો પણ એમના મિત્ર છે અને ભક્તો પણ એમને મિત્ર સમજે છે. એનો મતલબ એ છે કે હવે એક આપણા જે સપોઝ આપણા પિતા હોય એ એકદમ દાનવીર હશે, બધાને દાન કરે છે, જે જરૂરતમંદ છે એ આવે છે ડોનેશન માટે કે કંઈક હેલ્પ માટે તો એ કરે છે, ડોનેટ કરે છે, મેડિકલ ફિલ્ડમાં ડોનેટ કરતા હશે કે કંઈક એજ્યુકેશન ફિલ્ડમાં ડોનેટ કરતા હશે, ગરીબોને દાન કરતા હશે. પછી એમનો પોતાનો સંતાન હશે, એમના પોતાના સંતાન માટે એ ઘણી એવી રીતે સરખી રીતે પ્રેમ પૂર્વક બધું કરશે, સારું એજ્યુકેશન આપશે, સારી કોલેજમાં દાખલો નાખશે, સારા એવા જોબમાં કે બિઝનેસમાં લગાડશે. તો એના માટે વધારે યોગદાન આપશે કારણ કે એમનો પોતાનો સંતાન છે, એ તો પોતાને વધારે પ્રિય હોય. તો એવી રીતે જ ભગવાન પણ જે એમના ભક્ત હોય છે એમને વધારે પ્રિય હોય છે. એ પક્ષપાત નથી કરતા, પણ જે ભક્ત એમના ભક્તિમય સેવા કરે છે તો એમના માટે એ ખાસ ધ્યાન રાખે છે. એનો મતલબ એ છે, પણ એ બધાને બધું આપે છે, બધાની જ જરૂરિયાતની જે ચીજો છે એ બધા ભગવાન એ ઓફર કરે છે. એ તો કૃપાલુ છે અને દયાળુ છે, માયાળુ છે. પણ જે ભક્તો હોય છે, એમના ખાસ ભક્તો હોય છે, એ એમને મિત્ર માને છે, એના ખાસ એકને વધારે એકદમ એમાં હોય છે, અવસ્થિત હોય છે એમાં. યસ. હવે અહીંયા 9.30 अपि चेत् सुदुराचारो भजते मामनन्य भाग साधुरेव समन्तव्य सम्य व्यवसितो हि सः. યસ, હરે કૃષ્ણ. યસ, નૈના માતાજી. હરે કૃષ્ણ માતાજી. અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનારા લોકો, કોઈ મનુષ્ય જો ભક્તિભાવ મારી સેવામાં પરોવાયેલા રહે છે તો તેની સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાની નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિર રહે છે. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ, થેન્ક યુ માતાજી. આ બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે અને આ બહુ આપણે ખાસ ધ્યાન રાખવી જોઈએ કે અહીંયા ભગવાન શું કહે છે કે અત્યંત ઘૃણાસ્પદ કોઈ કે કર્મ કર્યો કે એકદમ નરાધમા જેવા કર્મ કર્યા હોય કોઈએ, પણ એ પછી ભક્તિમાં લાગી જાય છે, ભગવાનની ભક્તમ પ્રેમ ભાવ શ્રદ્ધા ભાવથી ભગવાનની ભક્તિ સેવામાં લાગેલો હોય તો એને પછી સાદું જ માનવું જોઈએ. એને પછી આપણે શું કહેવાય જજ ના કરી શકીએ. અને જે ભક્તિભાવમાં સેવામાં પીરવાયેલો હોય છે, ભગવાનની ભક્તિ કરે છે, તો એને સાદું જ માનવું જોઈએ. ભલે પછી એને ખરાબ ખોટા કામ કર્યા છે ને પેલા, તો પછી ભક્તિમાં આવી ગયો અને પછી એનો સુધાર કરે છે, તો એને સાદું જ માનવું જોઈએ. કારણ કે પોતાને નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો હોય છે, કારણ કે એકદમ એને એક સારો રસ્તો લઈ લીધો હોય છે. તો અહીંયા આપણને આ સ્ટોરી ખબર છે જગાઈ મધાઈની. જગાઈ મધાઈ કેટલા ખરાબ કામ કર્યા હતા એ લોકોએ. લોકોના ઘર બાળી નાખ્યા હતા, લોકોને બાળી નાખ્યા હતા, જીવતા બાળી નાખ્યા હતા, અને એનો ચીસો સાંભળીને એ લોકોને મજા આવતી હતી, પથ્થર મારતા હતા. પણ પછી જયારે નિત્યાનંદ પ્રભુ જાય છે અને કહે છે કે તમે જાઓ ચૈતન્ય મહાપ્રભુના શરણે આવો, એ લોકો માનતા નથી. એ લોકો નિત્યાનંદ પ્રભુ ઉપર, નિત્યાનંદ પ્રભુ કોણ છે? અનંત શેષ છે, એ જ બલરામ છે, એના માથામાં ઈંટ ફેંકે છે. પણ નિત્યાનંદ પ્રભુ શું કરે છે? એ કાંઈ બોલતા નથી. અને ત્યારે તરત ચૈતન્ય મહાપ્રભુનો સુદર્શન નીકળી પડે છે લોકો માટે. અને ત્યારે નિત્યાનંદ પ્રભુ રોકે છે, અહીંયા જે ફોટામાં દેખાય છે કે ના ના, આપણે તો આવા 6 અવતારમાં આવ્યા છે, આપણે કાંઈ અસ્ત્ર ઉપાડવા માટે નથી આવ્યા, કે લોકોનો વધ નથી કરવા આવ્યા, અસુરોનો વધ નથી કરવા આવ્યા, આપણે આવા જ અસુરોનો આપણે ઉદ્ધાર કરવા માટે આવ્યા છે આ જીવનમાં. તો આ તમે પાછું બોલાવી લો ને, એ લોકોને તમારા શરણે લો ને, ત્યારે જગ્યાએ મધે એકદમ ટ્રાન્સફોર્મ થઈ જાય છે ને ચૈતન્ય મહાપ્રભુના ભક્ત બની જાય છે, એમના શિષ્ય બની જાય છે. તો અત્યારના પણ આપણે એવી બધી સ્ટોરીઝ આવતી હશે કે ઘણા જે ભક્તિમાં હોય છે પણ કંઈક કારણવશ આપણે માયામાં છે. બધા હવે માયાનો એટલો પ્રકોપ છે અત્યારના કે કોઈ માયાથી બચી નથી શકવાનું. તો માયા ટેસ્ટ લેવાની જ છે. જેટલી આપણે ભક્તિ કરશું, માયા આપણે ટેસ્ટ લેવાની જ છે. અને ઘણા એવા લોકો હોય છે જે પડી જાય છે, કંઈક દુરાચાર કાર્ય થઈ જાય છે, પણ આપણે જજ નથી કરી શકવાના કે કારણ કે એ લોકો વૈષ્ણવ છે તો એ વૈષ્ણવ અપરાધ થયા છે, કારણ કે આપણે હજી શુદ્ધ ભક્તિના ભાવમાં નથી આવ્યા. અત્યારના આપણી જે નામ જાપ છે એ એટલું શુદ્ધ નથી થયું. તો જે પણ એ થાય છે આપણે આપણે છૂટા થઈ જવાનું છે. અગર ચાલતું હશે તો આપણે કાંઈ કમેન્ટ નથી કરવાનું, કે જજમેન્ટ નથી પાસ કરવાનું, કારણ કે એ લોકોની ભક્તિ આપણાથી આગળ છે ને એ ભગવાન જોઈ લેશે. એ ભગવાનના જ ભક્તો છે, ભગવાનના જ અંશ છે. તો અગર એ લોકો કાંઈક ખોટું કાર્ય થઈ પણ ગયું હશે કાંઈક કારણવશ, તો એ લોકો ભગવાનની એ લોકોની ભક્તિ જાણી લેશે. આપણે કોઈ નથી જે આપણે જજમેન્ટ પાસ કરી શકે કે કમેન્ટ પાસ કરી શકે. તો એ વૈષ્ણવ અપરાધ થઈ જશે, કારણ કે એ લોકો પણ વૈષ્ણવ છે, એ લોકો પણ ભગવાનની ભક્તિ કરે છે. એનો મતલબ એ નથી કે આપણે માળા કરીએ ને પછી આપણે ખોટા કાર્ય કરીએ. માળા કરીએ છીએ ને હવે કોઈનું ખૂન તન સર તન સે જુદા જત્યાના ચાલી રહ્યું છે ભગવાનના નામે કોઈ બીજા સંઘમાં, બીજા ધર્મમાં. તો આપણે એવું નથી કરવાનું કે આપણે માળા કરીને પછી કોઈકને મારી નાખીને પછી પાછા આપણે માળા કરવા બેસી, તો આપણી ભક્તિ ત્યાં જ અટકી જવાની છે કે હા હવે મહામંત્રમાં તો પાવર છે, આપણા બધા પાપો નષ્ટ થઈ જશે. તો ચાલ નહીં, જો કંઈક નોનવેજ ખાયા કે નશો કરી લો કે કોઈકને હેરાન કરી લો કે કોઈ સ્ત્રી સાથે શું કહેવાય ગેરસંબંધ રાખી લો પછી માળા કરી લઈશ, તો એ આપણી ભક્તિ અટકી જવાની છે. પછી આપણે નીચે જ પડવાના છે, પછી નરકમાં જ જવાના છે. પણ અહીંયા શું છે, જેને ભૂલચૂકથી કંઈક પાપ કર્મ થઈ ગયા છે પછી ભક્તિમાં લાગી ગયો છે, પ્રાયશ્ચિત કરે છે, તો એને સાધુ માનવો જોઈએ. અને ભલે પછી જે વૈષ્ણવ હોય જેનાથી કંઈક ભૂલચૂક થઈ ગઈ હોય, પણ આપણે કોઈ નથી કે આપણે જજ કરી શકીએ. આપણે આપણી ભક્તિ જોવાની છે કે આપણે કેટલા શુદ્ધ ભક્ત થઈ ગયા છે, આપણો કેટલો ભક્તિનો ભાવ વધ્યો છે, આપણી કેટલી જે ભક્તિ છે, નામ જાપ છે એ વધ્યા છે. તો એ આપણે આપણું જોવાનું છે, બીજાને આપણે જજ નહીં કરી શકીએ. તેમાં પણ આપણા અપરાધ લાગે છે, વૈષ્ણવ અપરાધ થાય છે. યસ, તો અહીંયા લઈ શું કોઈ વ્યક્તિ પવિત્ર નામના જાપ શક્તિ પર પાપી કાર્યો કરી શકે છે? તો નહીં, બિલકુલ નહીં. તો આપણી ભક્તિ ત્યાં જ અટકી જશે. પછી અહીંયા છે 9.31 ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા શાશ્વત શાંતિ નિગચ્છતિ કૌંતેય પ્રતિજાનીહિ ન મે ભક્ત પ્રણશ્યતિ. યસ, હરે કૃષ્ણ. મયુરી માતાજી અનંત કરજો. તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા ભગવાન શું કહે કે તરત ધર્માત્મા બની જાય છે, જે ભગવાનના શરણે આવી જાય છે. ભલે ભૂલચૂક થઈ ગયો પછી ભગવાનના શરણે આવીને પ્રાશ્ચિત કરે છે અને ભક્તિ કરે છે, તો ભગવાન કહે છે તરત એને સ્થાયી શાંતિ પ્રાપ્ત થાય છે. અને ભગવાન અહીંયા કહે છે કે હે કુંતી પુત્ર, અર્જુનને કહે છે કે હવે તું નિર્ભય થઈને ઘોષણા કર, કે તું ઘોષણા કર કે મારો ભક્ત કદાપી વિનાશ પામતો નથી. તો એ અર્જુનને કેમ કહે છે? કારણ કે અર્જુન એમના પ્રિય ભક્ત હોય છે, એટલે કહે છે કે તું જ મારો પ્રિય ભક્ત છે ને તું જ ઘોષણા કર. કારણ કે આજે આપણે
જે ભગવાનના જે ભક્તો છે એનું આપણે સાંભળશું, આપણને એમાં વિશ્વાસ આવશે. તો જ્યારે ભગવાનનો ભક્ત કહેશે કે હા આ મારા ભગવાન છે, આ મારા ફ્રેન્ડ છે, આ તો બહુ શક્તિશાળી છે, બધાને માફ કરે છે, તો ત્યારે આપણને વિશ્વાસ વધે છે. આપણે નહીં કે આપણા કોઈ ઇમ્પોર્ટન્ટ ફ્રેન્ડ હશે, આપણે જો અમારો ફ્રેન્ડ છે તો એ આપણે એકલા આપણે પ્રાઉડ ફીલ કરીશું. તો એવી રીતે ભગવાન અર્જુનને કહે છે કે તું ઘોષણા કર કે મારો ભક્ત કોઈ દિવસ નાશ નથી પામતો. તો અહીંયા છે પ્રહલાદ મહારાજની સ્ટોરી. પ્રહલાદ મહારાજ જયારે હિરણ્યકશિપુનો વધ કરે છે નરસિંહદેવ, તો પ્રહલાદ મહારાજ જેને સ્તુતિ કરે છે નરસિંહદેવની કે તમારા પિતાને તમે ક્ષમા કરજો. આજે એવા પિતાને જેને આટલું ટોર્ચર કર્યું છે, કેટલા કષ્ટ આપ્યા છે, તો પણ એના પિતાનું કલ્યાણ કરવાનું એ રિક્વેસ્ટ કરે છે નરસિંહદેવને. તો નરસિંહદેવ શું કહે છે કે તું ચિંતા નહીં કર કે તારા તો સાતું જે પૂર્વજો છે બધા મુક્ત થઈ ગયા છે. કેમ મુક્ત થઈ ગયા છે? કારણ કે પ્રહલાદ મહારાજ છે એ શુદ્ધ ભક્ત છે. એટલે કહે છે કે જે એક શુદ્ધ ભક્ત પણ હશે ને, એક શુદ્ધ વૈષ્ણવ પણ થશે ને, કોઈ પણ ફેમિલીમાં એક પણ ભક્ત બનશે ને, તો આખાના જે સાતો પૂર્વજો હશે એ બધાનું ઉદ્ધાર થઈ જશે. સાતો જન્મના જે પૂર્વજો હશે બધા કોઈ પણ નર્કમાં હશે કે કઈ પિતૃલોકમાં હશે કે ક્યાં એ લોકો કેવા કીડી મુકડામાં જીવનમાં પણ હશે, બધા મુક્ત થઈ જશે અને ભગવાન બધાના ભગવાનના ધામે વયા જશે. એટલે એટલી પાવર છે એક શુદ્ધ ભક્તની ભક્તિમાં. એનો મતલબ અહીંયા ઈ છે. એટલે અહીંયા ભગવાન કહે છે કે શુદ્ધ ભક્ત જે છે એ કદાપી એનો વિનાશ થતો નથી. મારા ભક્તોનો કોઈ દિવસ વિનાશ થતો નથી. પછી આ લાસ્ટ શ્લોક છે, આ સૌથી ઇમ્પોર્ટન્ટ શ્લોક છે 9.34. મન મનામ ભવ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્તૈવ આત્માન મત્પરાયણાઃ. યસ, હરે કૃષ્ણ. તારા મને મારા કઈ વાંધો નહીં, લઈ લો માતાજી. યસ, લેસ લઈ લો. હરે કૃષ્ણ માતાજી. તારા મને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે છે. મારા ભક્ત થાય, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારા સંપૂર્ણ રીતે તન્મય થઈને નક્કી કર, મને પ્રાપ્ત કર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો અહીંયા ભગવાન શું કહે છે? મન મના ભવ મત ભક્તો, કે મનથી તું મારું નિત્ય ચિંતન કર. મનથી કે એમ જ નહીં પણ મનથી ચિંતન કર અને એકદમ પરોવાઈ જાવ. અને પછી ભગવાન અહીંયા શું કહે છે કે મારો ભક્ત થા, બીજા કોઈનો ભક્ત નહીં, તું ખાલી મારો ભક્ત થા. આ દેવી દેવતા બધાને મુક્ત, તું મારો ભક્ત થા ને મને નમસ્કાર કર અને આ મારી જ પૂજા કર. પછી બીજા નહીં કે આવા લોકોના કઈ ઇમ્પોર્ટન્ટ પર્સનાલિટી છે એની પૂજા કરે. આપણે ખબર છે સાઉથમાં આટલા મોટા મોટા પોસ્ટર્સ હોય છે, બધા એક્ટર્સના પોસ્ટર હોય છે, સેલિબ્રિટીને પૂજા કરે છે, એના મંદિર બાંધે છે, ક્રિકેટર્સને પૂજા કરે છે. પણ ભગવાન અહીંયા શું કહે છે કે તું મારી જ પૂજા કર અને એ રીતે તું મારા સંપૂર્ણ રીતે નમ્ન થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. એટલે અહીંયા ભગવાન કહે છે કે હંમેશા ભગવાનનું ચિંતન કરીએ, ભગવાનના ભક્ત બને, ભગવાનની પૂજા કરીએ, ભગવાનની અર્ચના કરીએ, ભગવાનને વંદન કરીએ, તો એવી રીતે આપણે ભગવાનમાં જ લીન થશું. ભગવાનનું નામ જાપ આપણે કરીશું. 16 નામ જાપ તો કરવાના છે, દિવસના 4 નિયમોનું પાલન કરવાનું છે. ભગવાન પ્રસાદ ધરાવીને, ભોગ ધરાવીને પ્રસાદ ખાવાનું છે. મંગલ આરતી અટેન્ડ કરો, તુલસી આરતી કરો. તો એવી રીતે ભગવદ્ ગીતા ભાગવતમનું શ્રવણ કરો, જે એમના રૂપ ગુણ લીલા એનું બધું શ્રવણ કરો, સાંભળો. તો આપણે હંમેશા ભગવાનના જ એલામાં હશું, ભગવાનના જ ચિંતનમાં રહેશું, એવી રીતે ભગવાનમાં જ લીન થઈ જશું અને તો જ આપણે ભગવાનના ધામે પહોંચી શકીએ છીએ. એનો મતલબ અહીંયા ઈ છે. તો યસ, અહીંયા આપણો આ ચેપ્ટર એન્ડ થાય છે. સો વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અંતકોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને. કોઈને કઈ ક્વેશ્ચન હોય તો પ્લીઝ પૂછી લેજો. કૃષ્ણ.